બાકી રાખું. એ બાકી નથી. અંદર કસ્ટડીમાં ગઈકાલે પકડીને આવ્યા. આરોપી હાજર નથી લાગે જેલમાંથી. સિસ્ટમ અપडेट इंस्टॉल करने के 520 KB નું જ અપડેટ છે. 520 KB છે ને. ઈ કોડ છે ને. EU update. ચાલવા વાળામાં આજે 68 નેક્સ્ટ 320 માં શું છે? રાજેશભાઈ ખાનાભાઈ 320 કે 322 નથી આરોપી. સાક્ષી નક્કી કરેલા છે કઈ છે કે શું છે? આયો ઉપર છે. મારામાં કેમ નથી બોલતું તો?
નથી આવવાના, આવવાના છે. ભલે બાકી રાખો. બેસજો બેન. એફએસ તૈયાર છે ને? પૂછો. 1-22-307 BS સાવલિયા RM જોશી. કેટલા હજાર રૂપિયા? 3 છે. ડી લિસ્ટ આવી ગયું છે. જૂન એટલે હમણાં તારીખ રાખો ને, જૂન મહિનામાં જવા દો ને. કેટલા જણ છે? સુનિલભાઈ લાભુભાઈ, મનીષભાઈ, કુલદીપભાઈ, દીપકભાઈ, રમેશભાઈ, માતાભાઈ, અમિતભાઈ લાભુભાઈ. એ મુદ્દે હાજર શું હતી? બધા ભાઈઓ જ છે કે શું છે? ભાઈ ક્યાં છે? સુનિલભાઈ ક્યાં છે? કોલ આઉટ થાય ને ત્યારે છે ને કહી દેવાનું હોય કોઈ આ છે, મારે મહેનત કરીને કરવું પડે ને. આ દરેક વખતે મારે માગવાનું ને. 1400 16-22 નંબર 4 પ્રેઝન્ટ છે. એક થી 3 નંબર 4 એ હાજર છે. 4 હાજર છે ને? ચિરાગભાઈ, રાકેશભાઈ, મુસ્તફાભાઈ, સબકત હુસૈન કે હાજર 4.
એક થી 3 ને બજ્યા છે, એમાંથી બિલેબલ બજવા છતાં કોણ હાજર નથી? બેસો. ભરતભાઈ રાયશંકભાઈ. શેના છે? ચોરી વાળા બધામાં વોરંટ બજવવું પડશે. એમ એચ શાહ 511 વાળા સોની ના આયા હશે, એવું છે ને? ભરતભાઈ રાયશંકભાઈ. સોની હાજર, બાકીના ગેરહાજર. નંબર બધામાં માલ રાખ્યો હોય ને ફોન એનડી કારિયા છે, એમાં રિપ્લેસ કોણ થયા છે? એમની જગ્યાએ બદલી નાખ્યું. પછી વોરંટ નું શું થયું છે? એ ડિવિઝન કેસ વોચ વોરંટ ગયા છે ખરા અહીંયાથી? જામીનદાર નું શું છે? દસ 5 બધામાં 10-5 કરી દો. આજે ઇસ્યુ કરી નાખો, જામીનદાર ને નોટિસ કરી નાખો. બાકી રહી ગયું. ડોક્ટર શ્રી વિધિબેન સંજયભાઈ. એકસો 58-22 આપતો નથી આવ્યો જેલમાંથી. બેન થોડી વાર બેસો. હા અચ્છા, પછી એડજોર્ન કરવી પડશે તો. એમનો શું રોલ છે? રાજકોટ દાખલ થયા. પીએમ ને એને પડી ગયા એટલે પેપર્સ કોણે રજૂ કર્યા? તો બીજા ડોક્ટર આવ્યા હતા કોઈ?
લાગ પડી જાય છે. સારવાર દરમિયાન કઈ હિસ્ટ્રી છે આપેલી? whether the disease has given any history to the patient doctor that who inflicted blow એ સારવારમાં લઈ જનારે આપેલી હિસ્ટ્રીમાં કઈ છે? એટલે લઈ જન એમ નહીં, લઈ જનાર આપે તો પણ એમાં ફેર છે. લઈ જનારે આપ્યું તો શું આપી એ પણ તમારે રેલેવન્ટ છે અત્યારે આ કેસમાં. ટ્રાયલ દરમિયાન જે ડિફેન્સો લીધા છે એના અનુસંધાને લઈ જનારે આપેલી હિસ્ટ્રી પણ રેલેવન્ટ બને કે ન બને એ તમારે જોવાનું રહે. What was the first version of the accused before the medical officer about the injury? And what are the subsequent version during trial? Relevant બનશે કે નહીં બને? એવું કઈ છે આમાં? આમાં એવું કઈ છે? તો કઈ તારીખમાં રાખું? ડોક્ટર સાહેબ કેટલો ટાઈમ? વીક, 2 વીક, એક વીક? નેક્સ્ટ વીકમાં રાખી દો ને. રાજકોટ થી આવે છે તમે એમને રિપોર્ટ મોકલી દીધો હોત તો પણ ચાલત. તમે કદાચ હેલ્થના લીધે આવી શકો એમ ડિપોઝિશન આપી શકો એમ નહોતા તો તમે ત્યાંથી રિપોર્ટ કીધો હતો પણ ચાલતું. કઈ નહીં, તમારે અસલ ડોક્યુમેન્ટ લઈ લેવાના હોય, આપી દેવાના હોય. અહીંયા આગળ તો પ્રોડક્શન કરાવી દો ને એ વખતે પછી ડાયરેક્ટ ત્યાંથી જુબાની આપશે. રૂબરૂ નહીં બોલાવો તો મારે ચાલશે. If you are in position to produce all this document today, then you may depose through Zoom. એ સર્ટિફિકેટ રેકોર્ડ ઉપર છે કે નથી? એટલે તમારે જો એમને ઝૂમ ઉપર બોલાવો છે ને રૂબરૂ આવશું મને કઈ વાંધો ને, પણ એમને હોસ્પિટલ થી એમને છોડીને આવું શક્ય ન હોય ને ઝૂમ ઉપર એમને જો ડોક્યુમેન્ટ રજૂ થઈ ગયા છે, ખાલી ડિપોઝિશન આપવાનું છે, ઝૂમ મારફતે આપી દેશે તો પણ ચાલશે. ઓગણીસ તારીખે તમે મારા ઝૂમ આઈડી ઉપર છે ને અહીંયા આગળ થઈ જશો તો ઝૂમ ઉપર હું છે ને વર્ચ્યુઅલી ડિપોઝિશન લઈ લઈશ. કોર્ટની સાઇટ ઉપર નંબર લેવાની જરૂર નથી. યુ નીડ નોટ. તમે ડિસ્ટ્રિક્ટ કોર્ટની સાઇટ ઉપર જશો ને ત્યાં તમને ઝૂમ આઈડી મળશે. અહીંયા તમે છે ને ડિસ્ટ્રિક્ટ કોર્ટની જે અમારી સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટની સાઇટ ઉપર જશો તો ત્યાંથી ઝૂમ આઈડી મળી જશે તમને. ઝૂમ આઈડી આપ્યો? આ મારી ઓફિશિયલ સાઇટ છે ડોક્ટર સાહેબ. આ સાઇટ ઉપરથી તમને બધી વિગત મળશે. આપણે બહુ શેમાં હોય છે આ નીચે વી વોલ કરશો ને notification live streaming of the district આની અંદર આપણે મૂકેલા છે ઝૂમ આઈડી નું એ કઈ કેમ દેખાતું નથી આમ?
સર્ચ કરજો તમે ઝૂમ આઈડી ક્યાં ગયા આપણા બધા મૂકેલા છે અંદર દેખાતા નથી. કોન્ટેક્ટમાં હશે. આ પણ છે. જાણી લેજો ને કઈ જગ્યાએ આવે છે. અંદર મુકાવ્યા છે આપણે એમ બધાના એને ઝૂમ આઈડી છે આપણે કયા એમાં મૂકેલા ખાલી બોલાવવાની જરૂર નથી કઈ જગ્યાએ છે પાછ લઈ આવો ખાલી. Notification about the live streaming details the company notification not well caught. Police station performance report આમાં પણ નથી. Justice clock history live streaming એમને આમાં દેખાયું છે બધા ડિટેલ્સ વ્યૂ ઓલ એને ચલો હું તરત લખી આપ્યું ને એમને આપ્યું ને ઝૂમ આઈડી આપ્યું ને. કેમ મીટિંગ બરાબર લીવ થઈ ગઈ મીટિંગ શું એક લીવ થઈ ગઈ લાગે છે. આપણા સાઇટ ઉપર ઝૂમ આઈડી કઈ જગ્યાએ આવે છે હે અચ્છા ઝૂમ આઈડી એન્ડ પાસવર્ડ આ દરેક કોર્ટના છે સર્ક્યુલર નોટ્સ ની અંદર છે ને દરેક કોર્ટના ઝૂમ આઈડી અને પાસવર્ડ આપેલા જ છે. જિલ્લાની તમામ કોર્ટોના ઝૂમ આઈડી ને પાસવર્ડ છે. ના એ જે આજે છે અહીંયા આગળ સપોઝ મારી કોર્ટમાં તો તમે આ લિંક ઉપર કરશો એટલે તમે સીધા ઝૂમ એનો મીટિંગ આઈડી આ છે અને પાસવર્ડ આ છે. પરમેનન્ટ મીટિંગ આઈડી પાસવર્ડ છે જ આપેલા જ છે. ઈમેલ એડ્રેસ એટલે આ કોડ પૂરતો તમારે આવવાનું હોય કદાચ તમે આવી શકો એમ નથી તમે મેઇલ ઉપર મને રિપોર્ટ મોકલશો તો પણ હું જોઈ લઈશ. નેક્સ્ટ મમતાબેન તારીખ આપે બેતાલી 22 નેક્સ્ટ 158 હર્ષદભાઈ રાજુભાઈ વાઘેલા એડવોકેટ છે બહાર છે અમદાવાદ અને આરોપી થોડી વારમાં આવે છે રસ્તામાં હતા એટલે આરોપી ક્યાં છે આવે છે એટલે રસ્તામાં હતા ને તો મને સબમિશન કરવાનું કીધું આવે છે. બાકી રાખજો. નારાયણમૂર્તિ ભુવનભાઈ બસ બીજું તો કે સીધું આના ઉપર આવ્યું ને આઈઓ ઉપર છે શેના ઉપર છે બીજી રાવ
कोई सा भी ये ऐसी एसीबी क्या सोच એસીબી કેસ વોચ છે પણ એમાં હતા કે નહીં કેસ વોચ હાજર છે કે નથી आइए कौन से दादू ये चला ये सीपीए चला ये चला चलो रिपोर्ट में ये रिपोर्ट है जी इश्यू करें डिफेंस विटनेस तरीके बोलावे डिफेंस विटनेस तरीके बोलावे કોને પેલા આવ્યા હતા પડતા મૂક્યા હતા આમાં કઈ રાખવી છે આઈઓ ક્યારે હાજર રખાવો છો એટલે આજનું બોર્ડ નથી ચાલવાનું એવું થયું એકની મુદત અરજી આવી છે ને બીજા આવ્યા નથી ડોક્ટર સાહેબ ને ગળામાં તકલીફ થઈ એની એસીબી ના આઈઓ ના આવ્યા એટલે પૂરું થઈ ગયું હવે સિવિલ અને ફર્સ્ટ સિટિંગમાં ભૂલ એમને આવું થઈ જાય હવે ફ્રી કઈ લખતર સ્ટેટ તો એ એક ચાલશે ફર્સ્ટ સેટિંગ ખારી ગયું પેલા ને આપણે એફએસ તો લઈ લઈએ નથી બેન કે એક ખડી જાય ને એટલે આખું તંત્ર છે ને તકલીફ પછી થાય કાં તો પછી છે ને ગણતરી વગર છે ને વધારે પડતા બોલાવવા પડે એવું થાય તમે કેલ્ક્યુલેશન સાથે બોલાવેલા હોય કે કોઈને હેરેસમેન્ટ ના થાય અને કામ સ્મૂથલી ચાલે એને બદલે એક ખડે ને એટલે પછી આખું શેડ્યુલ ખોરવાય નેક્સ્ટ હવે જો 18 તારીખમાં પેક છે વચ્ચે એમને રાખ્યો 19 ને 18 તારીખ ચાલશે એમાં 18મી માં કામ નથી બહુ આયો probably tomorrow I am not available. Color चेंज करना है હું અવેલેબલ નહીં હોઉં ને તો મેં કલર ચેન્જ કરી નાખ્યો હશે
હે શું ખાલી જ છે, પછી ના રાખ્યું હોય, કોઈ રખાઈ ગયું હોય તો, બાકી પછી મેં છે ને કઈ કામ મૂક્યું જ ન હોય. એ સાઇટ ઉપર જ છે, એ નંબર અને પાસવર્ડ. જો એ નંબર નાખી અને રિક્વેસ્ટ મોકલશે એટલે અહીંયા તરત લઈ લઈશું. પણ એમની પાસે પેપર્સ કે કઈ હશે, સર્ટિફિકેટ ડોક્યુમેન્ટ જોશે ને. શું કે છે? 2015 ની મેટર છે. ના બરાબર છે, 2015 ની મેટર છે એટલે એડજસ્ટ કરવું પડે. તમે પૂછી લો 18 પછી કઈ કે છે. એમની જ રાખેલી છે તમારે જો હે એ જ છે, વકીલ એક જ છે. આ મહેતાની છે. રામભાઈ 6-5 કીધી છે. આઈઓ પછી આઈઓ સિવાય બીજું કઈ બાકી નથી ને આમાં. ફાયલા પર લાતાર આઈઓ આવે એટલે પછી પાછું કઈ બાકી રહેતું નથી ને. આઈઓ જશે એટલે હું તે દિવસે છે ને એફએસ પણ તે દિવસે જ નોંધી લઈશું. એટલે એમાં છે ને 6-5 તમારું, તમારે જો બાકી ના હોય તો ક્લોઝિંગ માટે ના તો તે દિવસે એફએસ થઈ જાય. એટલે તમે આજે એટલે તમે જોઈ લો, બીજા આઈઓ હોય તો પણ કહી દો. હા તો એને પણ બોલાવી લેજો 6 તારીખે. એટલે 2015 ની મેટર છે, એ જ દિવસે એવું છે ને એફએસ નોંધી લઈશ. તમારે દલીલ ચાલુ કરવી હશે તો એ તૈયારી રાખજો, એ દિવસે દલીલ પણ આપી લઈશ. બીજું કઈ કામ રાખતો જ નથી. બરાબર, એટલે એ દિવસે બધું જ છે ને પૂરું થઈ જાય. મારા ભાઈ જજમેન્ટ માટે ભાઈ તમારા વકીલ સાહેબ ને કહેજો કે દલીલની તૈયારી સાથે આવે. એફએસ તે દિવસે જ લેવાઈ જશે. સેશન 16-22 માં સવારે કંઈક 2 આરોપી ગેરહાજર હતા ને એ કંઈક આવી ગયા છે. એમાં કયામાં? સેશન 16-22 ભાઈ હવે છે ને દર મુદતે હાજર રહેવાનું. તમે ખાલી 4 નંબર પર વકીલ તમે રોક્યા છે કે નથી રોક્યા? રોક્યા છે, માગ્યા છે ભાઈ? એમાં એલઆઈડીસી માગ્યા છે કોઈ એમને? અરજી કરવાનો કે છે, કઈ નથી. શું અરજી કરી દીધી છે વકીલ માટે? તો કરી દો. બાકી ગેરહાજર રહેશો તો પછી છે ને દર વખતે બેલેબલ વોરંટ નહીં આવે. હું દર વખતે તમને તારીખ યાદ દેવડાવવાની તકલીફ હું ના લઉં, કે તમને યાદ રખાવાની તકલીફ નહીં લેવા દઉં. પછી હું આ યાદ રાખીશ, જેલ ઓથોરિટી યાદ રાખશે તમારી તારીખ. લીગલ એડમાં જોઈતા હોય તો આ તમારે એલઆઈડીસી માંથી વકીલ જોઈતા હોય તો અહીંયા આગળ આ લાઈનમાં જ છેલ્લે ઓફિસ છે એમની, ત્યાં જઈને અરજી આપી દેવાની.
14 માં જોવા 14 જૂન સિરિયલ નંબર 19 માં આરોપી હાજર નહોતા, આવી ગયા છે. 158 કોણ આવી ગયું છે? આરોપી. જી એનબીડબ્લ્યુ બજવા ઉપર છે. શેનું વોરંટ છે? જી સર, ગઈ વખતે વોરંટ રદ કરાવ્યું હતું. સ્ટેજ આપણે સ્ટેજ છે ને એ સુધરી જવું જોઈએ. તો હું સીધો આ સ્ટેજ ઉપર જ ચાલુ છું. આપણે ત્યારે વોરંટ હતું તો સીએસ સિસ્ટમમાં સ્ટેજ એ વખતે જ બદલાઈ જવું જોઈએ. કયો રાખી છે? જૂન મહિનામાં છે. જૂન આવે છે. પંદર જૂન. ચાલો, શું કરવાનું છે 9 માં? એમાં એકદમ પેલાથી છે આરોપી 4 રાજ્ય સુનિલ ઉર્ફે સોનું, 4 આરોપીઓ. નંબર 1 એક્શન હતા. એનો એક્ઝમ્પશન રિપોર્ટ છે 14/6. બાકીના હાજર છે 2. 4 છે, એમાં 1 ગેરહાજર છે. તો પછી એટલે 5 કુલ હતા, એમાં 4 હાજર હતા, એકની એક્ઝમ્પશન આપી છે. તો કોણ બાકી કોણ રહ્યું છે? એક સુનિલ જે બાકી હતા એની એક્ઝમ્પશન આપી દીધી, બાકી 4 હાજર હતા. આ નથી બહાર છે, હાજરી પુરાઈ ગયા છે. આ કોણ ઉભા થયા છે? થોડી વાર બેસો. આમાં નથી ને? તમે ભાઈ થોડી વાર એ તારીખ આપો છો? સુનિલમાં 14/6 આપી જ છે મને. એક એક્શન હતો, એનો રિપોર્ટ આવી ગયો. 14/6 વકીલાત નામું બધાનું આવ્યું. હા, બધાનું આપ્યું. કઈ નથી. ચલો, શેમાં ચાલુ કરવું છે? ચાલો એસીબી માં. હિતેન્દ્ર કુમાર અમૃતલાલ, કે.એમ. મહેતા ડોક્યુમેન્ટરી લિસ્ટ ઉપર છે. 2021 ની એસીબી છે. ઇલેક્ટ્રોનિક એવિડન્સ છે, એની જોઈ લેજો. મુદ્દામાલમાં ના જતા રહ્યા હોય. તમને સીડીઓ મળી ગઈ છે? તો ચાર્જશીટ નો ભાગ હશે ને. અનસીલ્ડ હશે તો આપેલી જ હશે. ના તો આપણા મહિના મૂકી હોય. એનું છે ને આપણે પેલું બનાવવાનું છે ને, 2 કે 3 4 વોલ્યુમમાં જેમાં કરવું હોય ને એ ગોઠવી અને બાઉન્ડ વોલ્યુમ બનાવી નખાવજો. આ બધા કાગળો છૂટા છે ને, આ 3 વોલ્યુમ કરી નાખવાનો. વાંધો નહીં, સિક્વન્સ પ્રમાણે ગોઠવીને. પેજિંગ નંબર કરેલા છે એ પ્રમાણે છે ને. વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી છે,
આમાં સીડી આમાં પણ નથી, મને આપી નથી. અનસીલ્ડ કોપી તમારી પાસે જ હશે. મુદ્દામાલમાં ના હોય. સેટ બનાવી દેવડાવજો ને. આવે છે ને બનાવે વોલ્યુમ 1, 2, 3. એટલે ના, હું બુક બાઇન્ડિંગ કરાવી નાખાવીશ પોલીસ પેપર્સ, એટલે મને સમજણ પડે. અને સિક્વન્સમાં ગોઠવીને બાઇન્ડિંગ કરાવી લો ને અંદર આપણે રેકર્ડમાંથી. હે હા, જોઈન કરાવી દો. આમ તો એસીબી ત્યાંથી કે આમાં છે ને વ્યવસ્થિત બાઉન્ડ વોલ્યુમ જ આપવું જોઈએ ચાર્જશીટ નું ને બધું. તો અમારે અહીંયા આગળ મહેનત કરવી રહી. ના, ફાઇલ એની વ્યવસ્થિત, પણ તમારું લાંબુ રેકોર્ડ હોય ને, આ ફાઇલ છે ને 5 વર્ષમાં આમાંની એક ડોક્યુમેન્ટ ના રહે, બાઉન્ડ વોલ્યુમ ના બનાવો તો. એ બાઉન્ડ વોલ્યુમ હોય તો પછી વાંધો નહીં, 10 વર્ષ. બાઉન્ડ વોલ્યુમ થાય પછી 10 વર્ષ ચાલે નહીં. એ તારીખ આપું, બોલો. લિસ્ટ બનાવવામાં એમને કઈ બહુ, તમારે 6 તારીખ રાખવું અત્યારે, અને એસીબી કયો છે? હે, તે દિવસે ઓપનિંગ ઓફ કેસ માટે રાખું છું. બોલો શિડ્યુલ. હવે 20 તારીખે ટ્રેપિંગ ઓફિસર ને 20 તારીખે કોને બોલાવા છે? છે ને એમનું છે, એમને જેનાથી ચાલુ કરવું હોય. જોઈ લો કે ફરિયાદીથી ચાલુ કરવું છે કે પંચથી ચાલુ કરવું છે. તો પંચને બોલાવી લઈએ. મારે તો સરખું છે. જો પંચ ફરિયાદી હોસ્ટાઇલ થયો હશે તો એની વિગતો તમે પંચમાં લઈ શકશો. પંચને પેલો તપાસ લીધો પછી ફરિયાદી હોસ્ટાઇલ થયો તમે પંચમાં કશું નહીં કરી શકો. ભલે ભલે ભલે, તો વાંધો નહીં. તમે જે નક્કી કરો એમાં મારે તો કઈ પછી જોકે તો તમારા ટ્રેફિક ઓફિસર તો છે જ પાછળ ફરી એના માટે, એટલે કદાચ વચ્ચે આવીને આગા પાછા ટ્રેફિક ઓફિસર છે જ, પછી પાછા ટ્રેફિક ઓફિસર છે જ. અને ઓડિયો વિડીયોગ્રાફી સાથેની ટ્રેપ છે, એક ઓડિયો વિડીયોગ્રાફી છે, સીડી રજૂ છે, વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી રિપોર્ટ ને બધું આવી ગયેલું છે. અનસીલ્ડ સીડી છે એ રિપોર્ટનો ભાગ, સીલેડ સીડી છે એ રિપોર્ટનો ભાગ જ બનશે, મુદ્દામાલમાં નહીં જાય. મુદ્દામાલમાં જે ગેઝેટની અંદરથી કાઢેલું મેમરી કાર્ડ છે ને એટલું જ જશે. અનસીલ્ડની કોપી તમારે રાખવાની છે, એક મને આપવાની છે, એક એમને આપવાની છે. બરાબર. વીસ તારીખમાં પંચને બોલાવીએ છીએ. 3
જુલાઈ, ફરિયાદી એટલે 3 જૂન, સોરી 3 જૂન ફરિયાદી, એટલે શેડ્યુલ એમાં લખતા જજો. પછી આ શેડ્યુલ છે ને એ પ્રમાણે એને એક વખત મેં શેડ્યુલ નક્કી કર્યું પછી નહીં આવ્યા તો જામીન રદ કરીને કસ્ટડીમાં લઈને યુટીપીમાં હું ડે ટુ ડે ચલાવી આપીશ પછી. એટલે અત્યારે શેડ્યુલ નક્કી થતું હોય ત્યારે તમને અનુકૂળ ના હોય તો અત્યારે કહી દેજો. પછી શેડ્યુલ નક્કી થયા પછી તે દિવસે અરજી આવીને તો આરોપીને કસ્ટડીમાં લઈ અને લીગલ એડમાંથી જોઈતી હોય તો વકીલની સેવા પૂરી પાડીને પણ હું ડે ટુ ડે ચલાવી આપીશ. એટલે એક જ પંચ આવશે, 2 પંચની જરૂર ના હોય. બીજા પંચને તપાસવાના ના હોય કે તપાસો છો હે? શું એ 226 મુજબ એમનો કેસ ઓપન કરી દેશે ને તે દિવસે ચાર્જ હું જીવતો હિસ્સો કરી લઈશ. મને ખબર નથી એટલે હું એવું નહીં ખબર એ કરશે. 3 જૂન ફરિયાદી માટે, પછી એની આગળનું પછી 10 જૂને. અને અચ્છા આમાં પેલી તારીખ હજુ મારે બાકી લાગે છે કે આખો મહિનો ચાલુ છે એવું છે. જૂનમાં એક રજા નથી શનિવાર. હા 29 છે, બાકીના શનિવાર બધા ચાલુ છે. રજા છે. જુલાઈ વર્કિંગ છે. બરાબર, ફર્સ્ટ બરાબર. બાવીસ રજા છે. પહેલી તારીખ પછી 17 તારીખ. ભલે તો અત્યારે આટલા સુધી રાખીએ. 20/5/3/6 એ પંચ અને ફરિયાદી માટે. તમારે 6/5 ચાર્જ ફ્રેમ ઉપર છે. હા 20મી પંચ ને બોલાવ્યા
એટલે 20મીએ પંચ અને એના પછીની ડેટે ફરિયાદી, 3જી તારીખે ફરિયાદી. પછી ટીઓ અને સેન્કશન. કે પછી પેલા પ્રયોગ કરનારને બોલાવો છો. એ તો ટ્રાફિક ઓફિસર ચાલે. ટ્રાફિક ઓફિસર કેમ મેં મારી સાથે ના ફલાણાને આમ કીધું, આને આમ કર્યું, આ કર્યું, આ કર્યું, આ કર્યું. એ તો નિવેદન મુજબ બોલી જ જાય. 4/21 બીજે જોશી, અમારી ડી લિસ્ટ ઉપર છે 14 મદદ થી. એ તો ક્યારનું થઈ ગયું. 169 ક્યારનું થઈ ગયું. આ વ્યક્તિ છે થર્ડ પાર્ટી છે, ગવર્મેન્ટ સર્વન્ટને એક્ઝોનરેટ કરેલા છે. ગુજરી નથી ગયા, પછી ગુજર્યા. એક્ઝોનરેટ કર્યા છે ને પછી ગુજર્યા. 169 નો રિપોર્ટ ભર્યો એટલે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર એમને એક્ઝોનરેટ કર્યા, તો એની વિરુદ્ધનો પુરાવો નથી અને પછી ગુજરી ગયા. ડિફેક્ટો કમ્પ્લેન અને 169 ના રિપોર્ટ સામે કોર્ટે નોટિસ કરીને સાંભળવા માટે બોલાવ્યા હતા. ડિફેક્ટો કમ્પ્લેન અને કોઈ ઓબ્જેક્શન ફાઇલ નથી કર્યા અને મીનવાઇલ ગુજરી ગયા. એટલે હવે ડી લિસ્ટ આપો એટલે ઓપનિંગ. છ 5 માં નહીં રાખી દઉં જોડે જ. આને તો બનાવેલો છે. જો મારે આનું ઓપન કરવામાં વાંધો નથી, હું તૈયાર છું. આવું તમે રાખો ને તો તમને તે કેસ તમારો અઘરો ના પડે. એમાં નહીં જરૂર પડે. એસીબી માં તમારે પેજિંગ કરવાની જરૂર નહીં પડે. એસીબી એ બધા સેટ પેજિંગ કરીને જ આપ્યા હોય. બીજા પોલીસ સ્ટેશનમાં તકલીફ હોય. ફેરિસ્ટ નથી મૂકી લાગતી આમાં. બે સેટ છે ના એક નંબર છે. ફેરિસ્ટ આમાં નથી બાંધી. એ કેમ એ સેટ? નામદાર કોર્ટમાં આપવાના કાગળોનો સેટ. ફેરિસ્ટ ક્યાં કરશે? અલગ ચાર્જશીટ જોડે છે. જો એમાં નથી ને ચાર્જશીટ જોડે. તો આપણે સેટ બનાવવા માટે ને ત્યારે તમને એટલું એ રે કે એમાં ફેરિસ્ટ બંધાયેલી હોય છે. આંખ એકની પહેલા હશે કે આંખ એક પછી હશે.
આમાં ઉપર નહીં બનતા, ક્યાંથી બનતો ઉપર તો એની પિન કાઢી લેજો ખાલી, પેલી પ્રિન્ટ છે ને એમાં કાઢલો ને, આગળ બતાવી દેવાનું, રિડ્યુસ કરીને પ્રિન્ટ કાઢી લો. થઈ જશે અહીં ચોટાડી દેવાનું, રિડ્યુસ કરીને કરીને પછી એક જ પાનું છે કે બે પાના છે? બે પાના, વાંધો નહીં. પાંચ નંબર વાળું 3:20 છે. કયો સિરિયલ નંબર 5 3:20. આજે વાતું જ કરવાનો દિવસ છે. 3:20 માં હા 15 3:20 ને વાંધો નહીં. કેમ આમ છે, પેલું ડિલીટ છે. ત્રણ 20 ને કટ કર્યું, કેમ આવ્યું નહીં? 26 4 3:20 બેલાઉટ છે. 3:20 કઈ છે? હા ત્યાંથી ફોન કરી બોલાય. એક સાહેબ સિરિયલ નંબર 7 છે. માલવડ થી ધાંગધ્રા ગયા, ધાંગધ્રા થી પછી કુકડા ગયા. સિરિયલ નંબર 7 છે ને સાહેબ, એમાં આરોપી ગુજરી ગયા છે. ગુજરી ગયા, જાહેર કર્યું? ના સાહેબ, એનો મરણનો દાખલો મેં મંગાવ્યો છે સાહેબ. સોમવારે લગભગ આવ્યો છે. સોમવારે હું રજૂ કરી દઈશ એની સાથે, પ્રોસેસ સાથે. એટલે આજે જાહેર કરો છો ને, આજે હું ગુજરી ગયા છે ને, જાહેર દાખલો રજૂ કરીશ. મરણનો દાખલો સાહેબ સોમવારે હું રજૂ કરી દઈશ. એક જ આરોપી છે? એક જ આરોપી. પ્રોસેસ તમે આપો, એટલે કોપી આપો, એટલે હું એમને સીલ કરાવી દઉં, એટલે આઈઓ મારફતે એમને તપાસ કરાવી હોય ને તો કરાવી લે એમ. ભલે ભલે. આમાં એક સ્ક્રીન કરતા ને. એટલે હર્ષભાઈ જાદવભાઈ માં આપણે કોણ છે? તમે જ છો ને? એફએસ લઈ લઈએ હવે. આ નાચ કઈ ગઈ આપડી. હું ચાર્જ કરતો ને ત્યાં 302 12 આરોપી નીકળવાનું. આ નીકળવાનું 12 આરોપી આમાં
લીગલ સાઇટ છે કે કયા પેપર? ના કઈ ના કઈ જ્યાં છોડે ત્યાં આપણને કઈ ફેર નથી પડતું. જે છે ને પીઠપટ્ટી ક્યાં કઈ ફૂટપટ્ટી હોય ને અહીં કટર મૂકીને કાપી નાખવાનું. બેન નીકળ્યા ને એની પાછળ લઈ લો તો ચાલશે. પીઠ બગાડવું નહીં. આ છે ને તમે આમ મૂકો ને આવું અહીંયા આગળ આમ કરીને આટલું જ કટ કરવાનું રહે ને અને ગમથી ચોંટાડી દે. ત્યાં મોકલશો ને એટલે એક આ પેજ ચોંટાડી દેવાનું ને એક અહીંયા આગળ ચોંટાડી દેવાનું એટલે બે પેજ જાડા થઈ જશે આમ અહીંયા આગળ મૂકીને. ના પાક પછી કટ કરી નાખો. આવું કાલી હતું ત્યાંથી એની પાસે જશે ને પેલી પેસ્ટ હશે ને એનો વ્યવસ્થિત થઈ જશે. એમણે વ્યવસ્થા રાખી જ છે આપણા માટે 2 પેજની. તો એફએસ માટે લઈ જાઓ ભાઈ. એફએસ માં આરોપી છે ને બોલાવી લો. ચાલો આવી જાઓ ભાઈ. હર્ષભાઈ ફરિયાદ પક્ષનો પુરાવો તમારી રૂબરૂ અને સાંભળતા લેવામાં આવ્યો તે અંગે તમારે કંઈ કહેવું છે? ખરી વાત છે. ના મેળ ખાધો? 3 પાના છે કે શું છે? પુરાવા બાબતે શું કેવું છે? ખોટી વાત છે. નહીં એ જે કે ખોટી વાત છે, ખોટો પુરાવો છે. ભાઈ અમને નામદાર સુપ્રીમ કોર્ટનું છેલ્લું જજમેન્ટ છે એફએસ ઉપરનું, વાંચેલું છે ને, કહી દઉં. બાકી એને જે કેવું હોય ને એ કહેવા દેજો. નથી પેલા સુપ્રીમ કોર્ટ બુકમાર્ક
next region.
कंट्रोल वीसी नहीं आता जूम में निकली गई मैं मारे मीटिंग में गई कनेक्शन वीक पड़ू लगे बीजू कार्य स्ट्रेटा में बताई देगा આવી રીતના બે બનશે ને તો ચાલશે એમાં આટલા જાડો હશે ને દોરી બાંધશે ને તો આવો જાડો હશે ને તો વાંધો નહીં આવે આ એક આપું છે આ એક જ છે અને આ પાછળ હશે તો ત્રણ વોલ્યુમ પર નાખવાનું એક બે ને ત્રણ વોલ્યુમ મિડલ વોલ્યુમ નું બહુ જરૂર નહીં પડે ફેરિસ્ટ એમાં કોપી કરીને જ આપી દેજો એટલે ફેરિસ્ટ ગમે ત્રણેયમાં મૂકી દો તો ચાલે એક મૂકે તો ચાલે એટલે ફેરિસ્ટની કોપી પ્રિન્ટ કરીને જ આપી દેવાની અહીંયાથી ફેરિસ્ટ પછી પાછી ગોતવાની ના રહે અને આવું પછી તો આપણે ઉપર ચોંટાડવાનું તો અહીંયા બનાવીને આપણે ચોંટાડી દઈશું ને પછી હા એટલે કાં તો બનાવીને એમને પ્રિન્ટ કાઢીને આપવા હોય તો આપી દો તો એના ઉપર છે ને ચોંટાડીને જ આપો એ નાની ચબ્બર ખીચ છે ને એવી બનાવીને આપી દેવાની એટલે એક પાનામાં ત્રણ બનાવી દો તો ચાલશે વોલ્યુમ 1 વોલ્યુમ 2 વોલ્યુમ 3 પછી વચ્ચે કાપી થઈ ગયો ને
शायद ही एक ini ya ખોટી પુરાવા સ્થાયી દીવાની દરમિયાન FIR ની રિપોર્ટ સ્વરૂપની નકલ આપે છે એ નહીં આવે આમાં. એ તો ડિફેન્સે રજૂ કરાવેલી છે ને એવું સુરત આમાં એમાં નહીં આવે. એ જે નીચેનું નહીં આવે એ નહીં આવે. એમને રજૂ કરેલા ડોક્યુમેન્ટ છે ને શું બચાવ પક્ષનો નહીં આવે. બચાવે એના બચાવમાં જ રજૂ કરીને એ ખોટી વાત છે કે પાછું એ બે તો બે મેળ ના ખાઈ બધું ખોટું જ લખાયું હશે. એ પણ એ નહીં આવે. એ કોન્ટ્રાડિક્શન અને ઓમિશન પૂરતું આવે એટલે એમાં ના આવે.
એ પાર્ટ જે રિફર કર્યો છે ને એ કોન્ટ્રાડિક્શન અને ઓમિશન રેકોર્ડ ઉપર લાવવા માટે રજૂ કર્યો. એ નહીં આવે. Live streaming off. To that effect, this point has been raised. And I must candidly confess before the court, under the law, negative not requires to prove. To that extent, the learned trial judge has committed some error in putting the burden upon the appellant, proving the negative. To that extent, his argument was right. Then, sir, the third, that is the invitation card, which much has been, the appellant counsel has put the stress on this invitation card by taking the court on the various aspects of that. Because Pushti Mark Pramane, I am entitled, and to support my adoption, I produced the affidavit of my Acharya. To that extent, this has been distinguished and the certain points made. Then, sir, point number 4, by taking the page number 24, para 9.4, prima facie case hova chhatan nathi manyo. Then the 1995 Supreme Court page 2372. Then point number 5, page number 9, niche thi 10મી લાઈનમાં defend number 4 is saying adoption deed માં નથી કરેલ. So therefore, the issue raised by him that this is the contract. So therefore, the contract is not signed by the defend number 4. Therefore, this is not valid contract. This is some in substance the point raised by him. Then, sir, and again, the triable issue, that is the finding of the court. Once the court has come to the triable issue, the court ought to have granted the relief in favor of the appellant. Then, sir, very interestingly, the 6th point, the family settlement girls, page 20, page 20, paragraph 9.3. HUA for settle property, milkat nu varnan jaruri nathi. Now, sir, this is very crucial issue which has to be decided by this court. And then I'll develop when I'll touch point wise as per my notes. But nonetheless, from the judgment, this point has been touched by my friend about the family settlement. Then, sir, balance of convenience, page 21-22 has been shown. And for this, totality of this, the answer given by him, that I have not given the list in my pleadings. But nonetheless, I produced 2 documents, 3/4 and 3/5, which supports my case that there is some case which I heard. So therefore, I have given this notice. And these 2 notices supports my case so far as the not mentioning the description of the property in the pleadings. But nonetheless, this 3/4, 3/5 is the answer given by them. Then, sir, very interestingly, this was, sir, is here addressed the court on 9th February. Then on 10th March, the second day of the arguments, he touched the issue about the class 1 hair. And I distinctly remember the submission made that the learned trial judge has also accepted. And for that, he taken the court with the relevant paragraph of the judgment. And he says, yes, plaintiff and the defendant, they are the class 1 heirs. So therefore, they are entitled. And therefore, they are, the appellants are entitled to maintain this cause against the defendant number 1. Then right to sue, page 14, which is shown legal heirs say, therefore they have right to file the suit. Then, sir, very interestingly, because this nomenclature I have come across, sir, the adjective used the property martina. One that is the personal, another is private. And sir, personal personal property upper બીજાનો હક નથી લાગતો. It's personal remains the personal. અને સાહેબ જે પ્રાઇવેટ કહ્યું કે બધા જ લીગલ હેર્સનો હક છે. આ એમને ડેફિનેશનનો એક્સપ્લેનેશન કોર્ટને આપેલું. I'll deal with that also. પછી ફેમિલી સેટલમેન્ટ નથી એવું. It is positive case before the court. There is no problem. અને આ બધી HUF ની પ્રોપર્ટી છે સાહેબ. This is the case which is orally addressed to the court. Of course, the plaintiff is very silent on this.
Then, sir, on that day, page number 11, page number 10, page number 22, and page, these are the three of the order of the learned trial judge, which has been referred by him to support his argument. Now, sir, last but the least, sir, about the affidavit which I placed to support my deed of adoption. The interpretation which he has canvassed before the court, કે સાહેબ આ જે ટ્રેડિશન અથવા તો જે કસ્ટમ મેં જે નામદાર કોર્ટ પાસે with the support of the affidavit of the acharya which I placed, it is only privilege of the acharya. It is not for the disciple to follow that custom. So therefore, only this is available to the acharya, not to the sevak or the disciple. That is the interpretation which is said so. So therefore, this custom which has been claimed by the respondent, it's not correct. There is no custom so far as this tradition which I claimed, married son and the even with the child, the son can be adopted, which is not permissible under the law. That's the last but the least. And sir, this affidavit which I just tendered, one page was missing. Yes, sir, એમને એવું કહ્યું કે સાહેબ બહુ ડિલેથી રજૂ કરેલી છે. It is not filed immediately. That also I'll deal with at the later stage. But this is not correct. And again, invitation card has been commented. So sum and substance, these are his argument. And then he has just narrated his case by saying that there is a prima facie case. Court has also believed, number one. Number two, there are triable issues. That is the finding of the learned trial judge. So therefore, the court ought to have granted the relief in my favor. And therefore, this is my appeal. Appeal requires to be allowed. He intend to, I believe, the place couple of So far judgments. this affidavit is concerned, this affidavit has been relied by the plaintiff. No, by the defendant. This is my document. The Custom, yeah. defendant number 4 has filed affidavit and produced this affidavit. Yeah. It is my case to support my case because I am facing that the challenge of the deed of adoption. In support of that, I produced this before the court, before the learned trial judge. So therefore, in nutshell, the focus of the arguments, not on the rest of the other things, but possibly taking the assistance of the judgment or the order passed by the learned trial judge, the focus made by the appellant that though learned trial judge has repeatedly, not at once, but so many places, found that there is a prima facie case, triable issue, even then the court has not granted relief in my favor. Therefore, this appeal. And in support of that, couple of judgments we intend to produce before the court. But the copy was not there, so therefore he says I will place it later on. So therefore, I have no chance to distinguish today. As and when the copy is given, I will try to distinguish and to assist the court also. Now, with the argument, sir, first have a look at the plain. What is their case in the plain? Because ultimately, while deciding the appeal, the court has to look into the plain. And sir, in the first paragraph, at page 2, sir, Yeah. and before that, sir, it is not required under the statute or the code, the section under which you have filed the suit. But fortunately, the plaintiff has said so. On page 2, sir, Babat. Specific Relief Act ni kalam 34 mujab declaration મેળવા તથા કાયમી મનહુકમનો on the page number 2, sir. Declaration મેળવા તથા કાયમી મનહુકમનો દાવો. So therefore, their suit, as per this, the suit can be there any under any law. There is no any compulsory that you must require to disclose under which provision of the law you have filed the suit. Fortunately, they have said so. So therefore, I have the liberty to assist the court when they have said that I filed the suit under section 34, whether it is permissible or maintainable or not. Now, sir, kindly look at the paragraph 1 on the same page. પહેલી 4 લાઈન તો ઇટ્સ ઓલ રાઈટ સાહેબ. એમાં ફર્સ્ટ પેરેગ્રાફમાં નીચે સાહેબ હોમોપસ્કારોના પૂર્વજ રાજા શ્રી બલવરસિંહજી, આઈ એમ ઓન પેજ 2, સર. કલણસિંહ ઝાલા રાજ કરતા હતા, તેઓનું તારીખના રોજ અવસાન થયેલ. ત્યારબાદ રાજ્યની પરંપરા રિવાજ મુજબ સૌથી જયેશપુત્ર ઇન્દ્રસિંહજી ગાદીએ બિરાજેલ અને શ્રી બલવરસિંહ કરણસિંહજીને ભાઈ સાહેબા તથા સંયુક્ત માલિકો બનેલા છે. સ્ટેટના કાયદેસરના વારસદારો અને સંયુક્ત માલિકો બનેલા છે. અને સાહેબ એ પછીનું સેન્ટેન્સ, આમ રાજવી શ્રી બલવીસિંહજી કરણસિંહજી ઝાલાના અમોવાદીઓ તથા પ્રતિવાદીમાં એકવાળા થાન લખતર સ્ટેટના રાજવી પરિવારના સભ્યો તરીકે કાયદેસરના સીધી લીટીના
વારસદાર તથા ઉત્તરાધિકારી પૈકીના છીએ. સાહેબ પરિવારના સભ્યો તરીકે I have no difficulty, પણ સાહેબ the further line which has gone, Class 1. કાયદેસરના class 1, there I had objection. I'll just read the pleadings and then I'll place my arguments before the court. Then sir, paragraph 2 sir. આ કામના પ્રતિવાદી નંબર 1 વાળા શ્રી બલભદ્રસિંહ ઇન્દ્ર ઝાલા હાલ ઠાકોર સાહેબ તરીકે કુટુંબના વડાને વહીવટ કરતા છે. તેમના રાણી સાહેબા સને 2010 માં અવસાન પામેલ છે અને શ્રી બલભદ્રસિંહ નિસંતાન તેમને કોઈ કાયદેસરના વારસદારો આવેલ નથી. Then sir, paragraph 3 કે લખતર સ્ટેટની પરંપરા અને રિવાજ મુજબ વિરુદ્ધ દત્તક ગ્રહણ કરેલ છે તેમજ તેમને યુવરાજ ઘોષિત કરે છે. ગેરકાનૂની પરંપરા વિરુદ્ધ નલ એન્ડ વોઇડ છે. અને સાહેબ paragraph 4 indicated why the suit has been filed. રાજપરિવાર તરીકેની કાર્યવાહી યોગ્ય વાજબી કાયદેસર નથી જેને રદબાતલ નલ એન્ડ વોઇડ ઠરાવવા હાલનો દાવો લાવવામાં આવેલ છે. Then sir, go to the paragraph 8. Paragraph? 8 on page 4. Yes. Right, page 4, paragraph 8. ભારતીય કાયદા મુજબ પુખ્ત વયની વ્યક્તિ સાથેના કરારમાં પુખ્ત વયની જાતે જ સહમતિ આપવા હકદાર છે અને તે કરારના પક્ષકાર હોવા જરૂરી છે. પ્રતિવાદી નંબર 1 વાળાએ બનાવેલ તકરારી ડીડ ઓફ એડોપ્શનમાં પ્રતિવાદી વાળા પક્ષકાર નથી. કરારમાં તેમની સંમતિ નથી. ત્યાં સમય પણ કરાર દૂષિત હોય. કરાર કાયદા વિરુદ્ધ નલ એન્ડ પ્રવાહ છે. મેં આપને જે કહ્યું કે કોન્ટ્રાક્ટ એક્ટ પ્રમાણે the person who has been adopted, he is not party to this document nor he has signed, so therefore divorce the provision of the contract act and therefore this is null and void. Then sir, paragraph 9, અમોવાદીઓનો અન્ય વારસદારો સાથે ધ્યાન લખતર સ્ટેટની તમામ સ્થાવર જંગલ મિલકતોમાં વારસાઈ હક સમાયેલો છે અને તે હક પોસાતો આવેલ છે. પ્રતિ નંબર વાળા દત્તક ગ્રહણનું ગેરકાયદેસર પ્રત્યે અમોવાદીઓનો વર્ષોથી પોસાઈ આવતા વારસાઈ હક અને અધિકારને નુકસાન કરવા માંગતા હોય જેથી તેઓના ગેરકાયદેસર ગેરબંધારણીય અને ગેરકૃત્ય કાર્યને અટકાવવા માટે હાલનો દાવો લાવેલ છે. Then sir, paragraph 10, ધ્યાન લખતર સ્ટેટના રાજવી પરિવારની પરંપરા રિવાજમાં મોટા પુત્રને વિરાજપદ આપવામાં આવે છે. તે જ સમગ્ર રાજવી પરિવારની મિલકતો અને અકસ્માતનો વહીવટ પરિવારમાં લાભ અને હિત માટે કરે છે. હાલના ઠાકોર સાહેબ શ્રી બલભદ્રસિંહ પરિવારવાળા નિસંતાન હોય આ વિરાજપદ વહીવટકર્તાનું પદ તેમના બાદ રાજવી પરિવારના રિવાજ અને પરંપરા મુજબ લાયકાત ધરાવતા સભ્યને મળે તેમ હોય તે અધિકારને ખતમ કરવા અને પોતાનું વર્ચસ્વ કાયમ કરવા પ્રતિવાળાએ 4 બેને ગેરકાયદેસર રીતે જે અમોવાદીઓના અધિકારોને હકને અસર કરે છે તેથી પણ હાલનો દાવો લાવવાની ફરજ પડેલ છે. પેરેગ્રાફ 11, કોઝ ઓફ એક્શન. પ્રતિવાદી નંબર 1 વાળા ગેરકાયદેસર રીતે સમગ્ર કાનૂન જોગવાઈ વિરુદ્ધ રાજવી પરંપરા અને રિવાજ ન હોવા છતાં પુખ્ત વયના પરણિત વ્યક્તિને લઈ અમોવાદીઓના વારસાઈ હક વાળી રાજવી સંપત્તિ, just make a note of it, sir, રાજવી સંપત્તિ અને યુવરાજ પદમાં સમાયેલ હક હિસ્સા અને અધિકારને છીનવી લેવા માંગતા હોય તેમજ ગેરકાયદેસર લીધેલ દત્તક પુત્રને વહીવટી સત્તા સોંપી વારસાઈ હકો સમાયેલી તમામ મિલકતો અસ્કાયતનો રાજવી વૈભવ નિશાનીઓ વગેરે વેચી ખતમ કરી નાખવા માંગતા હોય આવું ગેરકાયદેસર કૃત્ય અટકાવવા જરૂરી હોય હાલનો ડેક્લેરેશન તથા કાયમ અને પ્રમાણ લાવવાની ફરજ પડેલ છે. And then prayer, sir, in paragraph 13. The first prayer, 13A at page 6, sir, કે deed of adoption null and void છે તેથી cancel કરો. અને sir, prayer B, since we are on the plane, because this is the prayer B in order 39 application which they are seeking. પ્રતિવાદીઓ જાતે કે તેમના નોકરો, એજન્ટો, સેવાદારો કરીને કોઈ પણ મારફત કોઈ પણ રીતે પ્રતિવાદીના વડા ઠાકોર સાહેબના વારસ કાયદેસરના પુત્ર તરીકે સ્ટેટસ કે સિમ્બોલનો ઉપયોગ કરાવે નહીં તે પ્રમાણે જાહેરાત કરે નહીં તે સ્ટેટ કોઈ કાર્ય વહીવટ કરે નહીં કાયમી મને કોઈ આપવા વિનંતી છે. So this interim relief they are seeking before the court about the status, it is not qua the estate of the so called જે પેરેગ્રાફ 10 માં અને 11 માં લખેલું છે એના માટેની કોઈ રિલીફ એમને ઇન્ટ્રીમમાં માગેલી નથી કે દાવામાં પણ નથી માગેલી. Now sir, kindly look at my written statement. Sorry, સાહેબ એની જોડે એમને જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે રિલીફ 13B એ ઇન્ટ્રીમ એપ્લિકેશનમાં નથી માગી. સોરી 13B જે છે એ જ છે, એ જ માગી છે, એ જ સેમ ટુ સેમ માગી છે. સેમ માગી છે. No, what I am just drawing the line while reading this prayer B of paragraph 13 is કે સાહેબ એમને એમ કહ્યું કે આ જે પેરેગ્રાફ 10 અને 11 માં એમને યુઝ કર્યું રાજવી અસ્કાયતમાં
મિલકતો આ બધું વેચીને નાખી નાખશે, whatever it is, their case, for which there is no relief sought for by them. That's what I'm just making the attention before the court. Much less not in the plain or under the Order 39 application. Now, sir, kindly have a look at the document produced by them with the plain. Sir, 3/1, page 11, page 12. સાહેબ આજે જે મેં દાવા અરજી રજૂ કરી ને જે પાર્ટીશનના સૂટમાં એ દાવામાં આ જ સાહેબ જે પેલી પેઢીનામું છે અહીંયા રજૂ કરેલું છે વર્બેટમ સાહેબ. The gentleman who has signed this pedinama on 12th March 2019, page 11, sir, 3/1. The very pedinama was there in the earlier suit, which has been filed for partition, sir. Sir, એટલે page 11, 12, they are the pedinama. પછી sir, page number 30. એમાં પ્લેન્ટિફ હતા યશપાલસિંહ દિવ્યરાજસિંહ ઝાલા, એમણે જ આ દાવો કર્યો છે. હા સર, એમાં સાહેબ આપ જોશો, હું બતાવું આપને પેજ નંબર. સાહેબ પેજ પેઢીનામું છે. નંબર, હા સાહેબ, આઈટમ નંબર 2 સર. પેઢીનામું પેજ 2. Yes, yes. મેચ કરો સાહેબ, વર્બેટમ સેમ. આ હા એ જ એ બતાવું સાહેબ આપને. કુલ 15 ને સેમ નથી. ના હું એક મિનિટ એ નહીં બતાવું સાહેબ, એક જ મિનિટ. આમાં 13/4/40 ના અવસાન થયું છે લખ્યું છે. આમાં અવસાન એટલે 2 પેઢીનામા હોય તો ખબર નથી. 2 પેઢીનામા છે, એક બીજું પેઢીનામું, ત્રીજું પેઢીનામું. આમાં ઘણા પેઢીનામા છે. In a minute, sir. મારી ભૂલ થઈ, એ નથી વર્બેટમ. વર્બેટમ નથી સર, ઇટ્સ માય મિસ્ટેક. પેઢીનામા છે પણ ડિપોનન્ટ્સ આર ડિફરન્ટ સર. આમાં નથી નથી સાહેબ, નથી. But nothing turn on that also, even if I'll say કિશોરસિંહ, આમાં કિશોરસિંહ એટલે કિશોરસિંહ નું આમાં ક્યાં આવે છે? it was આ my નંબર mistake, 7 sir. નું છે. ના ના સર, my એ mistake. ઝાલાવલ બરાબર 7 નું અવસાન, પછી એના વારસોનું આ પેઢીનામું છે. કિશોરસિંહ ના વારસો કોણ એમનું છે? જયેન્દ્ર ઝાલા એટલે કિશોરસિંહ, બલવીરસિંહ, જયચંદ્ર કુંવરબા, ગિરિરાજસિંહ, કિશોરસિંહ અને ગિરિરાજસિંહ ના વારસો દિલકુંવરબા, રુદ્રદત્તસિંહ. અહીંયા આગળ જે એડોપ્ટ કર્યા છે એ કોણ? એ આમાં નથી સર, એ આમાં નથી આવતા. આ કોઈ પેઢીના એમાં નથી સર. એમનું નામ શું છે? એ હું કહું સાહેબ, રુદ્રદત્તસિંહ નહીં. નહીં, એક જ મિનિટ હું જોઈ લઉં. રુચેન્દ્રસિંહ, એ આમાં નથી સાહેબ. કિશોરચંદ્ર પણ એક પુત્ર. મહેન્દ્રસિંહ ના પુત્રને
એટલે સાહેબ, મહેન્દ્રસિંહ મેં આપના to assist the court, I have prepared the pedigree, sir. એટલે જેમને દત્તક લીધા છે આ ફેમિલી માંથી નથી એવું કેવું છે? ના ના ના, એવું તો નહીં. ના રુદ્રદત્તસિંહ નહીં, એ નથી સાહેબ, નાયક એમાં ઓફ પ્લેન્ટિફ છે ઠાકોર એમાં સાહેબ. નથી. ધર્મેન્દ્રસિંહ ધર્મેન્દ્ર એક father. રુચિરેન્દ્રસિંહ ધર્મેન્દ્રસિંહ ઝાલા એમને દત્તક લીધા ને? હા, રુચિરેન્દ્રસિંહ ધર્મેન્દ્રસિંહ ઝાલા એટલે એ જ ફેમિલી માંથી છે સર. એ ફેમિલીમાં તેમનું કઈ નામ આવતું નથી. એ કોના દીકરા? રુચિરેન્દ્રસિંહ ધર્મેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ. અચ્છા, ગજેન્દ્રસિંહ નામ આવે છે. પછી નીચે નથી ગયું. ના એક મિનિટ, Then it has not gone further. ના ગજેન્દ્રસિંહ નામ મેં ક્યાંક વાંચ્યું. ગજેન્દ્રસિંહ નામ પણ આમાં ક્યાંય દેખાતું નથી કયું નામ સાહેબ? પેડિગ્રીમાં. કયું નામ સાહેબ? ગજેન્દ્રસિંહ નથી. અમને તો હાજર છે, એમને તો ખ્યાલ છે. આ ધર્મેન્દ્રસિંહ એ તમારી ફેમિલી માંથી જ છે? ધર્મેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ? એક મિનિટ સાહેબ, હું આપને આમાં કઈ દેખાતું નથી નામ. એક જ મિનિટ સાહેબ. આપને સર. અમારા ફેમિલી ના મહેન્દ્રસિંહ ના દીકરા ગજેન્દ્રસિંહ, ગજેન્દ્રસિંહ ના દીકરા મહેન્દ્રસિંહ. ધર્મેન્દ્રસિંહ ના અચ્છા, દીકરા રૂચેન્દ્રસિંહ. એટલે મહેન્દ્રસિંહજી બલવીરસિંહજી ઝાલા છે એમના દીકરા. એમના દીકરાનો દીકરો. અચ્છા, એટલે હા, એટલે એવી રીતે એટલે આમાં નામ એટલે આમાં જે તો તમે વાંચ્યું છે ને એ પેલું ફેમિલી ટ્રી કમ્પ્લીટ ટ્રી નથી એમ. એટલે સાહેબ આમે આમાં જે આવે છે ને બરાબર, તો મહેન્દ્રસિંહ નું પછી આમાં કઈ હોય તો યશપાલસિંહ નથી. એટલે એમાં સાહેબ એમને બે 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 પાર્ટમાં પેટી કામ હોય છે. દાવાળી ભીડવાળી રહી ને એમાં બે પાર્ટમાં એમને રજૂ કર્યું. અમે પાછળથી પ્રતિવાદી તરીકેમાં જોવા. વાઘેલા So sir, this the Pedinamu, then the invitation card of the adoption, which has been produced at mark 4/3. આ રાખું છું સમજવા ભાઈ માટે. આપના માટે જ છે સાહેબ. એ સાહેબ ક્લાસ 1 વખતે I'll just request the court to have a look at this. Yes, please. Then sir, they produced my invitation card, page 12, sir. Page 13, sorry, which is 3/2. And much has been said connecting with my affidavit, which I placed before the આમાં record. પુષ્ટિ સંપ્રદાયની કોઈ વાત નથી એવું એમનું દલીલ હતું. I'll give the answer, but I'm just at this juncture, I'm just trying to assist the court to get the relief in the suit, which are the documents produced by the plaintiff. For that, I'm just
trying to assist the court. I am not giving any answer to the arguments. Then, sir, they produce the deed of adoption, which is under challenge. Yes. And then, sir, there are two documents, page 29 and page 30. Because according to them, this is their cause of action. And therefore, these are the two documents relevant to support the case of the appellant. So page 29, page 30. Page 29 is a public notice given by the plaintiff number 2, namely the appellant number 2. Page 29, sir. Yes, it goes up, page 29. That is a public notice given by the appellant number 2, original plaintiff number 2. And a purchase at page 30, plaintiff number 1, 2, and 3, appellant number 1, 2, and 3 has given this notice to the defendant number 1, respondent number 1 in August 2020. That's all. So therefore, to claim the relief, number 1, principal prayer, to caution set aside because the deed of assignment null and void, A. B. During the intervening period of the pendence of the suit, restrain the defendant from, namely the defendant number 4, from using or taking the advantage of this Yuvraj Path, which has been given by the defendant number 1, or using this status symbol so far that is the interim relief they have sought. In support of this, these are the documents produced by them. Now, sir, I'll give only the relevant paragraph of my reply. Sir, paragraph number 6, 7, 8, 9, 10, 14, 16. Page number 44, exhibit 15, sir. There. That is my written statement and the reply to the interim application. I'm there. And sir, Emma, first paragraph 6. Paragraph 6 on page 45, sir. You know, is on page 46, sir. નંબર 2 ના પુત્ર છે. WS filed by the प्रतिवादी number 1. This, the relation which I had just narrated in the reply, just to overcome the issue raised by them about the class 1 here. And then my specific answer at page 46. વાદીઓ રક્ત સ્ટેટના રાજવી પરિવારના સભ્યો કાયદેસરના વારસદાર તરફ હકીકત તદ્દન ખોટી છે. This is my case, sir, which I disputed. They are not under the class 1 heir. And then the property has been given. That also I narrated.
Can I straight away go to the point wise so that in that connection I'll able to assist the court with the pleadings. So the first point, the argument with the advance about the class 1 error. I had taken the court with their specific case in the plain. Paragraph 1, page 3. કે એમને સીધી લીટીના કાયદેસરના વારસદાર છે. This is that case. My answer, which I just read at page 46, that this has been disputed by the defendant in the reply, that they are not class 1 error. And now, sir, kindly have a look at the pedigree, which I just tendered before the court. 2 page. Yes, yes, please. સાહેબ હવે પહેલી રાણીના સાહેબ આપણે જોઈએ. I think so. તમે ગઈ વખતે બી આ ચર્ચા કરી હતી. નહીં, આપણે sir, હિન્દુ in સક્સેશન absence- એક્ટમાં ક્લાસ 1 ક્લાસ 2 ને એ જોઈને પણ in absence of this chart, ભલે ભલે ફરી જોઈએ. એટલે I will not touch that textbook. Because the schedule 1 of section 8 is very clear. Sir, class 1 આમ નીચે આવે, આડી લીટીમાં ના જાય. Now therefore I have prepared this to assist the court. કારણ કે એમને જે પેઢી નામું રજૂ કર્યું છે એમાં સાહેબ આમ નામ નથી આવતું. એટલે આ સાહેબ I have prepared this. સાહેબ બલવીસિંહ પહેલી રાણીના સંતાનોમાં 5, વિક્રમસિંહજી, મહેન્દ્રસિંહજી, જુવાનસિંહજી, નટવરસિંહજી, જયવીરસિંહજી. પછી સાહેબ એમના મદનસિંહજી ને એમના ગ્રાન્ડસન પૃથ્વીરાજ, એ પ્લિન્ટિપ નંબર 2 સાહેબ આપની પાસે, એટલે FLA નંબર 2. પછી જે બીજા સન છે મહેન્દ્રસિંહ, એમના ગ્રાન્ડસન એ ધર્મેન્દ્રસિંહ, એ પ્રતિવાદી નંબર 2, અને એમના સન રુચિર, એ પ્રતિવાદી નંબર 4, who has been adopted by the defendant number 1. So therefore the adopted son is from the family of this royal family, sir. He is not stranger or outsider. The third son is Juwan Singh. He died. પછી સાહેબ નટવર સિંહજી, એમને ધર્મવીર સિંહજી એફિડેવિટ આપેલ છે, અને જયવીર સિંહજી, another 5th son. એટલે સાહેબ વિક્રમસિંહજીના સન, ગ્રાન્ડસન અને મહેન્દ્રસિંહ, એ તો they are not party to this, they are on the other side. So therefore the વિક્રમસિંહજીના grandson, who is the plaintiff, સાહેબ જે બીજી રાણીના સંતાનો છે એમાં સાહેબ એમને 2 સન, ઇન્દ્રસિંહજી અને કિશોરસિંહજી. ઇન્દ્રસિંહજીના સન બલભદ્રસિંહ, who is the defendant number 1, જે ઠાકોર સાહેબ, અને જે બીજા છે કિશોરસિંહજી, એમને 3 સન, મયુરધ્વજસિંહ, દિવ્યરાજસિંહ, ગિરિરાજસિંહ, અને એમના જે સન છે દિવ્યરાજસિંહજી, is the plaintiff number 1, અને જે ગિરિરાજસિંહના સન છે, is the plaintiff number 3. Now therefore considering this, so the issue is class 1 માં જો તમારે આવવું હોય, you must be travel in the branch of Indrasinghji. Now બલવરસિંહજી જે ફાધર હતા, એમના 2 સન, ઇન્દ્રસિંહજી અને કિશોરસિંહજી. ઇન્દ્રસિંહજીની બ્રાન્ચમાં તો એકલા ડિફેન્ડ નંબર 1 જ આવે છે. કિશોરસિંહ happens to be the brother of Indrasinghji. Class 1 brothers, they were not included in class 1. If brother is not included, how his son or the grandson can claim that we are under the class 1? And similarly, the plaintiff number 2, who is the grandson of Mr. Vikram Singh Ji, he is also, because it is the another branch, I mean this brother of the Indra Singh Ji. એમનો grandson પોતે defendant number plaintiff number 2 છે. So class 1 માં સાહેબ brother sister એ તો આવતા જ નથી સાહેબ. એ આડી લીટીમાં brother and sister આવે છે.
On a lighter side, to claim the class 1 airship, the line must go to the down, not on the vertical. And that exactly because of that, I prepared this chart. We demonstrate they are, I'm not saying they are not the family of the royal family, but nonetheless, they can't allow to claim the class 1 airship. That's only the point. So therefore, this paragraph 1 of the plane where they claim. Now, kindly oblige me by turning page number 46, 47, 47 of my reply of paragraph 6. There I specifically pleaded my case. Exhibit 15, my written statement, relevant at page 46, 47. The first I already read, સાહેબ ઉપરથી 8મી લાઈન. વાદીઓ તથા રાજીવ સભ્યો તથા કાયદેસર વારસદાર ઉત્થાન પછી તે હકીકત તદ્દન ખોટી છે. પછી સાહેબ મેં I given the description કે 7 અને 5. This is the 46. Then sir 47. 47 માં સાહેબ તેમના અવસાન બાદ પ્રતિવાદી નંબર 1 નું નામ તેઓના કાયદેસર રીતે નોંધાયેલ છે. આમ વાદીઓ દ્વારા જે હકીકત લખતર સ્ટેટના રાજીવ પરિવારના સભ્યો તરીકે આ કામના વાદીઓને અમો મિલકતમાં લાગભાગ હિસ્સો આવેલ છે તે હકીકત તદ્દન ખોટી છે. ઉપર જણાવ્યા મુજબ સ્વર્ગસ્થ બલવંતસિંહ દ્વારા દરેક વારસદાર તેમના જીવન દરમિયાન પોતાની સંપત્તિમાંથી ભાગ આપી દીધેલ, જે મુજબ હું પ્રતિવાદી નંબરના પિતા કાયદે માનવ છે, અવસાન બાદ કાયદેના બનેલા છે, જે મિલકતમાં કામના કોઈ પણ હક પોસાતો નથી. This is my case. Then sir, paragraph 7, page 48. વાદીઓના દાવાજી જણાવવાનું કે વાત સાચી છે કે બંને અમુક મોટાભાગની કુટુંબના વડે પણ જણાવેલ કારણે મિલકતોનો વહીવટ કરતા નથી, પરંતુ અમો પ્રતિવાદીને અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી ઇન્દ્રસિંહના વારસદાર તરીકે મળેલ છે, તે મિલકતોના અમો માલિક છે અને માલિક તરીકે વહીવટ કરીએ છીએ. એ વાત સાચી કે રાણી સાહેબ નિસંતાન હતી. Then sir, paragraph number 8 on page 50. Paragraph 8. 8 relevant 48. page 50. 50. Continue page. Yes, it is continuing page of paragraph 8, sir. જે માટે I am just reading from the top of the page. જે માટે અમો પ્રતિવાદીને આ કામના વાદીઓ કે અન્ય કોઈ કુટુંબના સભ્યની સદસ્યની અરજીની આવશ્યકતા નથી. દાવો દાખલે જે દત્ત વિધેયક રાત બને ચેલેન્જ કરવાનો અધિકાર આ કામના કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ આ વાદીઓને કયા કાયદાની જરૂર છે એ સાહેબ કોઝ ઓફ એક્શન આઈ વિલ ડીલ વિથ લેટર ઓન. હા, એ પછીની સાહેબ લાઈનમાં આ કામના વાદીઓ કાયદાની જોગવાઈ મુજબ અમો પ્રતિવાદી કે અમો પ્રતિવાદીના સીધી લીટીના વારસદાર નથી પણ આડી લીટીના વારસદારો છે અને તેથી કોઈ હક કે અધિકારો નષ્ટ થતા નથી. Then sir, page 54 and 57. Page 54, sir. Paragraph 14, sir. છેલ્લી 3 લાઈન ઉપર જણાવ્યા મુજબ અમો પ્રતિવાદી નંબર 1 ને વારસામાં મળેલ સ્થાવર તથા જંગમ મિલકતોના અમે કુલ સ્વતંત્ર માલિક કબજેદાર છીએ અને તેમાં આ કામના વાદીઓ કે અન્ય કોઈ વારસદારનો અધિકાર નથી. And then sir, page number 57 from the top of the page, sir. ઉપર જણાવ્યા મુજબ આ કામના વાદીઓ અમો પિતાશ્રી સને અવસાન પામ્યા ત્યારે કે તે પહેલા ક્યારે પણ લખતર સ્ટેટના કહેવાતા વારસદાર તરીકેનો કોઈ ક્લેમ આજ દિન સુધી કરેલ નથી કે તે અંગે કોઈ કાયદેસરના પગલા ભરેલ નથી, પરંતુ આ કાયદાના દેન અધિકાર ન છે. ઇટ્સ ઓલ રાઈટ. Now, sir, can you look at the rejoinder in the context of this class 1 air? સાહેબ પ્લેનમાં પેરેગ્રાફ નંબર 1 માં લખેલું છે કે અમે સીધી લીટીના વારસદાર, એ સિવાય બીજું કોઈ જ નહીં. સીધી લીટીના વારસદાર માટે no evidence produced by them. This is my answer in my reply, exhibit 15, sir. Now look at the rejoinder, how nicely they develop their case. Rejoinder page. I'll give, sir, page number 76, paragraph 7. Exhibit 20,
Page number Page number 76. Page number 76, paragraph 7, sir. May I read, sir, paragraph 7, because this is answer to my dispute raised by the defendant about the class 1 airship. 76, yes. Yes, page number paragraph 7. જવાબના પેરા 6 માં જણાવેલ હકીકતો પૈકી બે રાણીઓ અને બે રાણીઓથી કુલ 7 પુત્રોની હકીકત, પરંતુ પ્રતિવાદીઓ દ્વારા એવું જણાવું કે વાદીઓ દ્વારા લખતર સેના રાજી પરિવારના સભ્યો તરીકે ઉતાર તદ્દન ખોટી છે. આ કથનનો સ્પષ્ટ ઇનકાર કરીએ છીએ. પ્રતિવાદી દ્વારા આ જ પેરામાં જણાવેલ છે કે પ્રતિવાદીના જવાબ રજૂ જોતા બે રાણીઓથી કુલ 7 અને તેઓ બલિદાન સિનેમામાં બનેલા. આ કથન જ અમો રાજવી પરિવારના સદસ્ય અને કાયદેસરના વારસદારોની પ્રતિવાદ દ્વારા સ્પષ્ટ કબૂલાત છે. બસ એમ નાઉ લુક એટ ધેટ માય પેરેગ્રાફ. એ જે સાહેબ એમને કહ્યું જોતા બલવીને બે રાણીઓ 7 સ્ત્રીના કાયદેસરના વારસો બનેલા. આ કથન જ અમો વાદીઓ રાજવી પરિવારના સદસ્ય ને કાયદેસરના વારસદારોની પ્રતિવાદ દ્વારા સ્પષ્ટ કબૂલાત છે. Sir, what I have said in my reply, is sir, ये वारसदार છે. Sir, there is a distinction which we have to bear in mind that I am the legal heir of this branch. હું વારસદાર છું. Not necessarily કે સાહેબ એ class 1 કે class 2. સીધી લીટી કે આડી લીટી ના. I have no audacity to dispute that they are not they are the member of the royal family. Obviously, how I can dispute? Therefore, I candidly admitted and confessed in my reply, yes, they are Rajvi Parivarna Sabhyo છે. But by admitting that fact કે Rajvi Parivarna Sabhyo છે, I have not admitted કે class 1 એરના headshipમાં આવે છે. This is the distinction which you have to bear in mind. Now, therefore, my admission in the reply કે Rajvi Parivarna Sabhyo છે, which has further extended to the extent and state by them, yes, I have admitted they are under the class 1 headship, which I have not said in my replies. I disputed. Both are the distinct and different, sir. So this is paragraph 7 of the rejoinder. Then, sir, kindly see paragraph 8, page 78. Paragraph? Paragraph 8, page 78. Yes, please. જવાબના પેરા 7ની હકીકતો પૈકી સ્પષ્ટપણે કબૂલ કર્યા સિવાયની હકીકતો ઇનકાર કરે છે. પ્રતિવાદન જણાવું કે સ્વર્ગસ્થ બલસિંહની મિલકતોના વહીવટ કરતા નહીં, પરંતુ સ્વર્ગસ્થ ઇન્દ્રસિંહના વારસદાર તરીકે મળેલ છે અને તે મિલકતોના પ્રતિવાદના માલિક છે, માલિક તરીકે વહીવટ કરે છે. આ તમામ હકીકતો સાચી ખરી નથી, તેથી તેને કબૂલ ન રાખી સ્પષ્ટપણે ઇનકાર કરે છે. Blanket denial to my claim which I made in the reply. Then, sir, paragraph 9 on the same page. જવાબ પેરા 8 હકીકતો સાબિત ના તેના સુધી ઇનકાર કરે છે. પ્રતિવાદી એવું જણાવે છે કે 91 વર્ષનું મને ધ્યાનમાં રાખી અવસાન બાદ યોગ્ય રીતે વહીવટ થાય તેમાં ઠાકોરજી સિવાયનું ચાલે તે આશે દર્શન કરવાનું કબૂલ રાખવા આવતી નથી. ખરી હકીકતે રાજવી પરિવારના તમામ વંશજો શ્રી ઠાકોરજીની સેવાનો નિયમિત ક્રમ જાળવી શકે, ઠાકોરજી સેવાનો અધિકાર ધરાવે છે. અમોવાદી નંબર 1 15-16 ત્યારે સ્વર્ગસ્થ ઇન્દ્રજી તેના વખતના મુખ્ય પ્રાણભાઈને આદેશ કરીને અમોને સતત 3 મહિના ઠાકોરજીની સેવા કરાવેલ. તે રીતે શ્રી ઠાકોરજીની સેવાના તમામ જ્ઞાન આપેલા આદિ તારીખ આદિના સદસ્યો અન્ય રાજવીઓના ઠાકોરજીની સેવા પૂજા કરીએ છીએ. સાહેબ, I am not saying that એ પરિવારના સદસ્યો નથી, સાહેબ. How I can, sir? But can it be said that by admitting this કે પરિવારના સદસ્યો we tantamount the class 1 headship, sir? ઠાકોરજી એટલે કયા પુષ્ટિ સંપ્રદાય માટેની વાત છે? પુષ્ટિ સંપ્રદાય, પુષ્ટિ સંપ્રદાયના ઠાકોરજીની સેવા પધરામણી કે બેઠક આ મહેલમાં છે. એ સાહેબ એમની નોટિસ વંચાવીશ ને, જે ઓગસ્ટ 2020 માં ઓરિજિનલ પ્લેન્ટિફ નંબર 1, 2 and 3 જે ડિફેન્ડ નંબર 1 ને આપેલી છે. When I read that notice, the honor will have the clear picture of what they have the right in the estate which is belongs to the defend number 1. I'll take the court with that also. એક મિનિટ જરા એ સિવાય પાછું થોડુંક I don't want to see that. એક બધા
Now, sir, reply must have paragraph 7 I already read before the court. Now kindly just see the page, paragraph 18 of the reply. I'll give the page number, sir. Rejoinder must have. એનો પાછો રિપ્લાય છે. No, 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 no. Rejoinder, rejoinder. પેજ Page number 81. જવાબના પેરા 16 માં પ્રત્યેક જણા લખી ગયો તો પૈકીથી શોષણ કબૂલ સિવાયની તમામ હકીકતથી ઇનકાર કરીએ છીએ. વધુમાં જણાવીએ છીએ કે દેશ આઝાદ થયા બાદ રાજા રજવાડા નાબૂદ થયેલ છે અને રજવાડાના અધિકારો ભારતીય બંધારણ અનુસાર ટ્રાન્સફર થયેલ છે અને એટલે જ અમોવાદીઓ હિન્દુ વારસા ધારા મુજબ વારસદાર છે. પ્રતિવાદીનું જણાવું કે લખતર પ્રતિવાદ પિતાશ્રી રાજા હતા અને તે કારણે ભારત સરકાર સર કરેલા અને લખતર સ્ટેટના રાજા તરીકે સહી કરેલી તેમજ સાલિયાણીની રકમ પ્રતિવાદીના પિતાશ્રીને મળતી હતી તે હકીકત ખરી છે. This is the rejoinder. પરંતુ તે કારણોસર બધી સ્થાવર તથા જંગમ મિલકતો પ્રતિવાદી નંબર 1 ના સ્વર્ગસ્થ સ્વતંત્ર માલિક મળેલ હોવાનો ઇનકાર કરવામાં આવે છે. સરકાર દ્વારા આવું કોઈ જાહેરનામું બહાર પાડવામાં આવેલ હોય તો પ્રતિવાદી જાહેરનામું ને તે વખતના કરાર રજૂ કરવા જોઈએ. એ પ્રાઇવેટ અને પર્સનલ નો જે ડિસ્પ્યુટ રેઝ એ કર્યો ભાષામાં છે. એ છે ને એ જ સાહેબ. પ્રતિવાદી આવી હકીકત સાબિત ન કરે ત્યાં સુધી તેનો ઇનકાર કરીએ છીએ. અમોવાદીઓની જાણકારી અને માન્યતા મુજબ તે મિલકતો રાજવી પરિવારની ખાનગી મિલકત તરીકે ગણવામાં આવે છે. આમ અમોવાદીઓનો હિન્દુ વારસા ધારા મુજબ લાગભાગ હક હિસ્સો અને અધિકાર આવેલ છે. અમોવાદીઓ જાણકારી અને માન્યતા મુજબ તે મિલકતો રાજવી પરિવારની ખાનગી મિલકતો ગણવામાં આવેલ છે. નામ અને અમો હિન્દુ વારસા ધારા મુજબ સાહેબ ક્લાસ 1 તરીકે નહીં, હિન્દુ વારસા ધારા મુજબ લાગભાગ હિસ્સો અને અધિકારમાં આપેલ છે. અહીંયા સાહેબ એમને ક્લાસ 1 ના એરશિપ તરીકે ક્લેમ નથી કર્યો. Then sir, paragraph 23 on the next page. સાહેબ જે ક્લાસ 1 એરશિપ માટેનું જે છે એમાંનું આ સાહેબ this is bold statement in rejoinder, paragraph 23. અમોવાદી, am I with the court, sir? ક્યાંથી વાંચો છો? Paragraph 23 on page 82, sir. યસ Sir, paragraph 23 at the bottom of the page. Page 82, sir. આઈડી આઈ એમ ધેર. પેરા 18 માં પ્રતિવાદીનું જણાવવું છે કે ના, એ સાહેબ 20 છે. હું I am requesting the court 23. 23 યસ મને લાગ્યું અમોવાદી એટલે જ હું જરા આગળ નહોતો વધતો. મેં કીધું સાહેબ 23. હા અમોવાદી વાદી આથી નામદાર કોર્ટને જણાવીએ છીએ કે આઝાદીના સમયે રજવાડાઓનો અંત આવ્યો ત્યાર પછી થાન લખતર સ્ટેટના રાજવંશ પરિવારમાં મિલકતોના કોઈ હિસ્સા કે ભાગ થયેલ નથી. સ્વર્ગસ્થ બલવરસિંહજીના વારસદારો વચ્ચે ક્યારેય કોઈ પાર્ટીશન કરવામાં આવેલ નથી, કોઈ ફેમિલી સેટલમેન્ટ કરવામાં આવેલ નથી. હિન્દુ વારસા ધારા મુજબ તમામ વારસદારો સહિત અમોવાદીઓનો પણ હક હિસ્સો સમાયેલ છે. So this is in rejoinder, not in the plaint. And I said, since I am on page 82 with the court, oblige me by looking the 3 more lines on the same page, page 82, sir. 82 માં સાહેબ, page 82 ઉપર જ. ઉપરથી સાહેબ જે પાના નંબર 8 લખ્યું છે ને સાહેબ એમાં 5મી લાઈન from the top of the page. The sentence begins with the word આ હકીકત જ. મળ્યું સાહેબ આપને? આ હકીકત જ પ્રતિવાદીની માનસિકતા અને પ્રકૃતિ દર્શાવે છે. આમ પેજ 82. યસ. પ્રતિવાદી નંબર 1 વાળાએ જાણી જોઈને અમોવાદીઓના હક, હિત, હિસ્સાને અને અધિકારને નુકસાન પહોંચાડવાના ઈરાદે દત્તક વિધાન કર્યાનું સ્પષ્ટ રીતે જણાઈ આવે છે. This is in the rejoinder. Now, so there are 3 points which requires to be adjudicated and requires to be considered by this court. So all throughout MNS, there are 3 passages indicated by them. Number 1, class 1 airship, paragraph 1 of the plaint. પછી સાહેબ રિજોઇન્ડરમાં નવી થિયરી લઈ આવ્યા કે જ્યારે રજવાડા બધું બંધ થઈ ગયું ને જ્યારે એમને મળ્યું ત્યારે એમાં અમે હિન્દુ કાયદા મુજબ હિન્દુ લો પ્રમાણે અમે પણ એમાં વારસદાર છે. આ એમની બીજી થિયરી. Paragraph 23 says
કે સાહેબ પાર્ટીશન થયું નથી, મિલકતોના ભાગ પડ્યા નથી અને આ બધી એચયુએફ છે ને અમે હિન્દુ ધારા મુજબ અમારો એમાં હક હિસ્સો પહોંચાયેલો છે. સાહેબ, the pointed issue which requires to be considered by this court at the first is the record that there is HUF. એટલે અમે સાહેબ એમાં આવીએ. સાહેબ HUF કોનું? હવે સાહેબ પેલી બે પેડિગ્રી મેં આજે આપી આપને. Let us look at this pedigree. સાહેબ HUF કોનું? બલવીર સિંહજી, the father of my grandfather. કયું HUF સાહેબ? It has not been spelled out in the pleadings. HUF ક્યાંથી સ્ટાર્ટ થાય ને ક્યાં પૂરું થાય? પણ સાહેબ એ કોની પ્રોપર્ટી? મને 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 ખબર ને HUF માટેનું જે કાયદામાં જોગવાઈ છે કે HUF કઈ જગ્યાએ ચાલુ થાય અને ક્યાં એનો અંત આવે અને ક્યારે નવું HUF બને છે. સાહેબ એટલા માટે HUF કોનું સાહેબ? એ ક્યાંથી શરૂ થાય ને ક્યાંથી, એટલે that's precisely I'm with the court કે સાહેબ એ કોનું HUF એટલે ક્યાંથી શરૂ થયું સાહેબ? જો HUF હોય તો કોપાસનર તરીકે તમે એમાં ભાગ ક્લેમ કરી શકો, નો ડિફિકલ્ટી ઓન ધેટ પાર્ટ. પણ દાવા અરજીમાં કે રિજોઇન્ડરમાં કોનું HUF that you are not spell out. That's number one. બે ભાઈઓનું HUF હોય કરેક્ટ. in absence of the father. ફાધરની પ્રોપર્ટી આવી હોય તો બે ભાઈઓનું in absence of father કરેક્ટ બને. બને. પણ જો સેલ્ફ એક્વાયર્ડ હોય અને જો એમને બે સનને મળે તો then it's not the HUF, it is the self acquired property. ગ્રાન્ટ ત્રીજી પેઢીને સાહેબ HUF થાય છે, not the immediately the first generation. Self acquired property of the grandfather when reaches to the first generation, it is individual property, it's not the HUF. When it is goes to the third generation, it becomes the HUF. હવે સાહેબ એ તો then they have to demonstrate the case before the court કે સાહેબ ગ્રાન્ડફાધર બલવીરસિંહજી હતા, એમની આ પ્રોપર્ટી હતી, એ HUF ની હતી, સેલ્ફ એક્વાયર્ડ નહોતી, એમને ઉપરથી મળેલી હતી. એટલે એમની બ્રાન્ચમાં જેટલા પણ આવે બધા કોપાસનર, એમના સન, એમના ગ્રાન્ડસન, ગ્રાન્ડસનના સન, એ બધા જ HUF ના કોપાસનર તરીકે. Therefore we are entitled to claim as a co-partner in the HUF of the late Mr. Balveer Singh ji. That is not their case in the plea. Therefore I am asking raising the issue. Sir, HUF konu with they are saying. That's number one. Number two, sir, leave aside that HUF થયું કે ના રહ્યું. સાહેબ કઈ પ્રોપર્ટીમાં એ લોકો પોતાનો ભાગ માંગે છે સાહેબ? કઈ મિલકતો સાહેબ? You have to name the figure. It can't be left to the discretion of the court કે સાહેબ તમે કોર્ટ જો નક્કી કરી લો કે મારી આ પ્રોપર્ટી. એટલે સાહેબ મેં બે પેરેગ્રાફ 10 અને 11 દાવારજીના વંચ્યા. રાજવી અસ્માતો ને એવું that the word exact, it's not the description of the property which they have given. It is the general word used by them. આ અસ્કાયાતમાં તો રાજવી પરિવારની ના અંતે, that's all. સાહેબ કઈ પ્રોપર્ટીમાં એમનો ભાગ? Either under the class 1 heirship or under the Hindu law. એમનો પોતાનો કોઈ ભાગ છે તો કઈ પ્રોપર્ટી સાહેબ? સાહેબ the beauty is કે ડિફેન્ડ નંબર 1 ના ફાધર 1970 માં ગુજરી ગયા સાહેબ. એટલે સક્સેશન ઓપન્સ ઇન ફેવર ઓફ ધ ડિફેન્ડ નંબર 1 in 1970. જો ગ્રાન્ડફાધરનું જો HUF હોય એટલે બલબરસિંહ સાહેબ આપ જો પેડિગ્રી જોશો બીજી રાણીના સંતાનો, લેટ અસ ટેસ્ટ. બીજી રાણીના સંતાનો મારા જે ફાધર ને એમના જે ફાધર મિસ્ટર બલવીરસિંહજી, કારણ કે આઈ એમ અંડર ધ પેડિગ્રી ઓફ મિસ્ટર ઇન્દ્રસિંહજી. ઇન્દ્રસિંહજી તો 1970 માં ગુજરી ગયા. સો સક્સેશન ઓપન ઇન 1970 so far the defend number 1 is concerned. તો સાહેબ જો HUF માં એ લોકોનો ક્લેમ હોય તો 1970 થી આજ દિન સુધી why they not claim anything? This is the one. અને સાહેબ જે મેં આજે દાવા અરજી રજૂ કરી છે, I'll show to that. એ દાવા અરજીમાં કઈ પ્રોપર્ટી એમને બતાવી? Only one property where they claimed it is the HUF property. Have a look at this, plain sir. Since you are on HUF, therefore this will assist the court.
સાહેબ એમાં after the cause title, नहीं, एक मिनट, shoot number 19. That shoot going to be filed by one Yashpal Yashpal Singh. Singh. Divraj Singh. Yashpal Singh. અને સાહેબ જે Mr. Yashpal Singh, he happens to be the Yashpal son of, Singh, Divyaraj Singh. yeah, he is the son of the appellant Yashpal number Singh one. is the son of the Appellant plaintiff number number one. Appellant number one. Appellant and plaintiff. Ah, Divyaraj Singh is the plaintiff and appellant plaintiff well. number one son, who is the plaintiff in that partition suit, sir. against the Balvir Singh, Correct. means the defendant. નહીં Against નહીં the, નહીં. no, સ્વર્ગસ્થ no, બલવીર against સિંહ the, કરણસિંહ ઝાલાના against, હયાત against, વંશજો સીધી લીટીના that suit was કાયદેસરના filed વારસો. by Yashpal Singh against the Dil Kumar Ba only. विरुद्ध दिल कुंवर बा, रुद्रधर सिंह, मोहिनी को पद्मिनी कुमार, योगिनी, ब्रिजेश कुमार, राजेश्वर, સાહેબ નેક્સ્ટ પેજ ઉપર આખું दिव्या सिंह, ટાઇટલ છે સાહેબ. निर्मल सिंह and बलभद्र सिंह. Balbhadra Singh, yeah, there. Lakshmi Nivas Darbargarh. સાહેબ એમાં સાહેબ કોસ્ટ ટાઇટલમાં આપ જોશો સાહેબ, એ દાવામાં જે નંબર 2 જે છે સાહેબ, પ્રતિવાદી નંબર 2, he is the plaintiff number 3 of the present proceeding, Mr. Rudraj Singh Giriraj Singh Jala. Rudradev Singh. He is the plaintiff number 3 in the present suit. Yeah. Correct? P3. Kindly turn to the next page. Number 13. Divyang. Divyaraj Singh Kishore Singh Jala. He is the plaintiff. P1. Plaintiff 1. And D1. અને સાહેબ જે 15 છે, defendant number 15 in that suit, he is the defendant number 1 in the present proceeding. તો પછી આજે છે બે, defendant number 2, 3 અને 4. 2, 3, 4 No, એમાં they are not there. 2, 3, 4, they are not there. એટલે એમને રાજવી પરિવાર સાથે લેવા દેવા નતું એવું છે. તો સાહેબ હવે I am not appearing in that suit, so therefore I would have taken that point. એમાં એ નથી ને. ના નથી sir. You are right, sir. They are not party. But the issue is, sir, Defendant list માં નથી ક્યાંય. ના નથી sir. But the issue is, sir, the plaintiff of the present suit, they are the defendant in that suit. They are aware about this suit which has been filed by the son of the plaintiff number 1 for the partition. Now kindly have a look at the subject after the cause title of that suit, sir. Since we are on the issue of the HUF, specific relief act 31, 34, 38 તથા civil procedure code order 7 rule 3 અન્વયે વાદીનો હિન્દુ સંયુક્ત કુટુંબની વડીલોપાર્જિત વણ વેચાયેલ સ્થાવર મિલકત અંગેનો વાદીનો પોતાનો હક હિસ્સો જાળવ મેળવવા હદથી વેચાણનો તથા જાહેરાતનો તથા મનાઈ હુકમનો દાવો. અચ્છા, હવે આની અંદર WS કોણે ફાઇલ કર્યા હતા? Sir, I have no idea. I have no idea. I tried to get that information, but at least till date I could not get that material. I'll try to assist before the next day. એમાં એવા છે, whether any of the plaintiff have filed their WS in that suit, They have filed. what they have declared. There are, at least today I won't be able to assist the court. I wanted to check that also, whether they raise the issue that this is not only the property, there are others properties also which requires to include it. To that extent, I have to And verify it. if they have filed the WS in WS. that suit, then what would be the effect of that WS in this suit? I know that. I'm conscious about it, sir. No, it's a complete answer to the present suit. So by the issue of HUB is concerned. આમાં જો દાવામાં જો કોઈ WS પણ આમાં પાછું એમાં ઓનલાઈન પ્રોસિડિંગ હોતા નથી ને, એટલે આમાં નહીં. પેલા બીજા દાવા જે છે ને 37 of 2019. Special civil suit number. 37 of 19. સબસિક્વન્ટ શૂટ છે ને, આ 21 નો છે. ના, તો એ પહેલાનો છે, સર. કયો?
એટલે આ પહેલો Partition છે. is, हाँ, ये पहले પ્રેઝન્ટ જે સ્યુટ છે એ સબસિક્વન્ટ છે. ये subsequent છે, sir. 37-21 ની અંદર હાલના વાદીઓનો રિપ્લાય શું હતો અબાઉટ ધ HUF કે નતો? If they were added something, then they will say in the present appeal. Now, sir, એમાં પણ તમે પણ છો જ. યુ આર ઓલ્સો પાર્ટી. આ defend number one તો છે, sir. તમારા ધ્યાનમાં હોય જ. sir, but unfortunately, if the lawyer who's taking care of the matter on behalf of the present defend number one, at least I got the number, but I could not call him and then get that information because this copy of the plaint also with a great difficulties. If you might have inquired in the court, and if you have get the inspection of the file, then also I'll you're do not that. required to ask the person who is No, no. representing the plaintiff or defendant. Sir, the issue is, sir, if I'll make any statement, sir, they will file, but they will not raise any issue. But I have to Be- produce that copy when- also to when assist the you court. sir. are appearing this matter, when you are conscious about all the facts, when you have obtained the copy of the plaint filed by Plaint. the I ought to have got defendant, that. I concede. I concede, sir. It is half-heartedly, I am just, I have produced and I am trying to assist the court without any further the documentation which has been taken care in that proceeding. Because it's a complete answer to the present issue. But nonetheless, sir, let us taste the argument. Assuming, sir, in that suit, the present plaintiff, as a defendant, they filed the written statement, which they ought to have filed. And they raised the issue કે સાહેબ આ એક જ But- property નથી. then status આપણે પેલામાં ઓનલાઈન સ્ટેટસમાં ચેક કરીશું ને, તો સાઇટ ઉપર જઈને આ ખોલો ને આપણી સિસ્ટમ પર. આમાં છે ને કાં તો આ જે મારી સ્ક્રીન છે ને પેલા બેની અને મારી આ સ્ક્રીનની સ્વિચ અલગ કરી નાખો. એટલે આ સ્વિચ છે ને અને રાખે આ તમારી જોડે ને જોડે આ સ્ક્રીન તો ચાલુ જ રહે. બહારની ખાલી પાવર ઉપર રાખો ને. નહીં સમજે? તમે પાવર ઓફ કરો છો બધું જ થઈ જાય છે. મારું મોનિટર આ સ્લીપમાં ના જાય. તમારે સ્લીપમાં મૂકો તો પેલા બે જ મૂકો ને. તો એટલે એકમાંથી ત્રણેયને આપ્યું છે. એટલે સ્પ્લિટર ને તમે બોક્સ કરો છો. I'm sorry, I don't have that material to assist the court. નીચે આવો કેસ સ્ટેટસમાં જાઓ. નીચે નીચે કેસ સ્ટેટસ ક્યાં ક્યાં છે? કોઝ લિસ્ટ કે કેસ સ્ટેટસ ક્વિક લિંકમાં નહીં હોય ને અંદર. આ તો આમાં જો ને સર્વિસીસ. હા યસ, હા હા, સર્વિસીસમાં કેસ સ્ટેટસ. યસ યસ, કેસ નંબર. હા, એટલે સાહેબ એ જોયું. એની અંદર હવે કોમ્પ્લેક્સ સિવિલ કોર્ટ કોમ્પ્લેક્સ. સ્ટેટસમાં સાહેબ નહીં બતાવે. શું રિટર્ન સ્ટેટમેન્ટ નું સાહેબ સ્ટેટસમાં નહીં બતાવે. કયું હિયરિંગ state? પર હિયરિંગ જ બતાવે સાહેબ. હિયરિંગ ડેટ, નેક્સ્ટ હિયરિંગ ડેટ 12/4 જ. હું થોડુંક એડવાન્સમાં જઈને મારી રીતે અગાઉના છે ને બિઝનેસમાં જશો ને તમે તો ખબર પડશે. 37-19 હા, સ્પેશિયલ સિવિલ શીટ. હિયરિંગ 37/19. સાહેબ એ જ કહે છે. નેક્સ્ટ ડેટ કઈ છે એની?
યશપાલ સિંહ, સ્પેશિયલ કેસ અને નેક્સ્ટ ડેટ કઈ છે? નેક્સ્ટ ડેટ ઓફ હિયરિંગ આજની તારીખમાં જ છે, બોર્ડ ઉપર જ છે. બિઝનેસમાં જાવ, બિઝનેસ કેસ હિસ્ટ્રી તારીખ વાઇઝ છે ને, હવે જૂનીથી છે ને. છેલ્લે પહેલે નીચેથી આવો એટલે ઉપર નીચેની સમસ એક બે બધા મતલબ થોડો થોડો સમન્સ નોટિસ શું આવ્યું? પેલો સમન્સ નોટિસ ચાલતું હતું, ક્યાં બદલે એટલે રેડી થઈ ક્યાં ગયા? નોટિસ હે હવે આ નોટિસ એટલે બધાને સૌ થઈ ગઈ બરાબર. હવે 21/2/19 નું બિઝનેસ જો ને લાખે આખો બિઝનેસ એમાં હજુ એમાં એ તારીખો પર ડેટ કરશો પાછું બદલાશે કઈ. હા શું છે બસ એટલું જ આવે. શું છે બધા હાજર થયા એટલું જ. WS ફાઇલ કર્યું કે નથી કર્યું કે કઈ સમન્સ નોટિસ એટલે બધાને ન ઉપર હતું. હે એટલે ઉપર કદાચ સ્ટેજ છે ને પ્રોપર ઉપર છે એક અગાઉ સમન્સ નોટિસ વાળામાં એમાં એકાદામાં જઈને ખોલો ને તો નથી એટલે આમાં ડિટેલ નહીં આવે આમાં નથી આવે. હાઈકોર્ટ ના ના આવે આવે મારી કોર્ટના પ્રોસિડિંગ જોશો તમને ડિટેલ મળશે. જે ડે ટુ ડે બિઝનેસ થાય ને એ બિઝનેસ અંદર નાખવાનો હોય અંદર પોસ્ટિંગમાં. આપની વાત સાહેબ એ દરેક કોર્ટ એ જો અપડેટ કરે તો સાહેબ એ બધું પછી માઇક્રોમાં નીચે જઈ શકે. Now, sir, kindly just see in the partition suit, sir. The subject and the property, sir, આમાં જે 37/2009 હા 37/2019 સાહેબ. That's right. The specific relief act ની 31, 34, 38 સિવિલ CPC ના ઓર્ડર 703 વાદીનો હિન્દુ સવાલ મિલકતનો વાદીનો પોતાનો હક હિસ્સો મેળવવા હકથી વહેંચણીની જાહેરાત મને હુકમનો દાવો. બસ એમાં ડિસ્ક્રિપ્શન ઓફ ધ પ્રોપર્ટી એમને આપેલું છે. કઈ એચયુએફની લગભગ આશરે 604 વડીલો પાછળ ખેતીની વણ વેચાયેલ વડીલો પાછળ મિલકતનું હદથી વહેંચણ દેખરેખ કાયમ મને પણ અંગે તથા વહેંચી કે અમોવાદીને 1/16 ભાગનો ખાસ કબજો અમોવાદીને આપવા અંગે. અને સાહેબ પછીથી go to the next page. Paragraph 3, sir. Paragraph 1, 2 and 3. અમોવાદી પ્રતિવાદી હિન્દુઓ છે. અમોવાદી પ્રતિવાદી ખેતી તથા વેપાર કરી. Para 1 and 2 on the next page. અને થર્ડ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના મોજે ગામ નવા ગામના રેવન્યુ સર્વે નંબર 16 વાળી જૂની તે જમીન અમોવાદીઓના પરદાદાના નામે સ્વર્ગસ્થ બલવેશકરણ ઝાલા ઠાકોર સાહેબના માલિક તરીકે ચાવેલા હતા. આજે પણ મરુના વંશોને સદુ જમીન માલિક કબજેદાર ચાલી આવેલ છે. આમ સદુ જમીન અમોવાદીની વડેરૂપા જમીન છે. મિલકતમાં જન્મથી જ અમોવાદીનો સંબંધ રહ્યો છે. Sir, they identified which is the HUF property. Subject to the cross-checking of the return statement of the present plaintiff in that suit, whether they have added any property in that suit. That no, this is not only the property, there are other properties also which is forming part of the HUF. I'll verify it and I'll produce the return statement of them before the court also. But in the partition suit, filed in 2019, prior to this suit, only the one property has been identified as the HUF property.
And sir, paragraph 23, where the relief has been sought for. Paragraph 23, sir, relief. It is only for this property. ચારણ કા વીડ Sorry, sir. વીડનું નામ શું છે? જે ચારણ કા વીડના નામે ઓળખાય છે. Weed. ના, વીડ એટલે તો ખુલ્લી જમીન. પણ ચારણ કા વીડ એટલે વીડનું નામ જે આપ્યું છે. ગામનું નામ નવાગમ. Navagam. નવાગામ કે નવાગમ? Navagam. Than. હે? Than. નવા ગામ, હા, એટલે થાનનું નામ નવાગામ એમ? થાનની બાજુમાં ગામ આવે છે, નવા ગામ. Yes. Now therefore, sir, issue of the HUF which they have claimed કે સાહેબ કોઈ partition થયું નથી. Sir, very honestly, when I'm making the statement on oath before the court and making positive assertion of my rights, sir, there is no partition taken place. Therefore, we have right title interest in the HUF property. Sir, very cleverly, in the present proceeding, the appellant or the plaintiff, they are not given any list which are the properties according to them forming part of the HUF, number one. Number two, which are other properties in which they are claiming the legal right as per the class 1 heirship. That also they are not given. And on the top of it, suit which has already filed in 2019, namely the suit of partition, they suppress before this court. And contrary to that, paragraph 23, with the leave of the court, again I'll read before the satisfaction of the court. Sir, paragraph 23 at page 82 of my compilation, sir. Page 82. 82, which is the paragraph 23 of their rejoinder, which I read. But now in the context of this suit of the partition, let us Yes. look at their statement. અમોવાદી હાથીના જજ પરિવારમાં કોઈ હિસ્સા થયેલ નથી. સ્વર્ગસ્થ બળના વારસ વચ્ચે ક્યારે કોઈ પાર્ટીશન કરવામાં આવેલ નથી, કોઈ ફેમિલી સેટલમેન્ટ કરવામાં આવેલ નથી. હિન્દુ ધારા મુજબ વાદીઓનો હક હિસ્સો સમાયેલ છે. Sir, in which property? Have you disputed that suit of HUF or a partition? That this is not only the property which belongs to which is forming the part of the HUF. There are other properties subject to correction, cross-checking the written statement. But they have not done it. Believe me, sir. Otherwise, they would have given the list in the present proceeding. Which are the properties, sir? And now, sir, if we accept that suit as only the sole HUF partition suit, only the one property they have described. According to them, which is, and sir, which I use the phrase, sir, in the suit of the partition, all plaintiff and defendants, they are the plaintiff. Though they are shown as the defendant, but in eye of law, they are the plaintiff in the suit. In the partition suit, three things requires to prove before the court: where property belongs to the HUF or not, your share, and then whether it is divisible or not. If not,
then the property has to be sold, and the in a share decided by the court, money requires to be distributed among the co-partner of the HF. These are only the three things requires to be done in any partitions. Now, you are party to that suit. You are not produced that copy of the plaint in the present procedure. And despite that, in paragraph 23, you are saying partition has not taken place. Amaro tema bhag che. Why you not assisted the court by saying, say, no, no, sir. In 2019, my son, plaintiff number 1 would have said in the present point, my son has already filed the suit of partition, in which only the one property has been shown, in which we are the defendant in the suit. We have filed the written statement. We have said this is not only the property of HF. There are other properties, and we have pointed out in that proceeding. This ought to have disclosed in the present proceeding, but they have not done it. Forget they have not done it. They have not produced this copy of the plaint or informed to the court that suit of partition already filed in 2019. And despite that, they have audacity to make this request before the court in the proceeding. So there are other various properties. Ema amaro bhag che. Ye bhag ne amne nuksan tha itla mate અમે challenge kar. This is the nature of the suit which they have filed before the court. Sab kai properties hai. जो HUF ની એક જ પ્રોપર્ટી હોય, I am party to that suit. તો બીજી કઈ પ્રોપર્ટી જે મારી પાસે છે કે જેમાં તમે ભાગ માંગો છો? અને as I have pointed out, સાહેબ HUF તો ગ્રાન્ડફાધરના મોટા દીકરા તરીકે I becomes the કર્તા of that HUF. My father died in 1970, and under the law, in 1970 succession opens in my favor. From 1970 till date, why you have not taken any action against me? Claiming that these properties are HUF property, we have the share in that property. I know that there is no limitation so far the partition is concerned. But when you are given the notice in 2020, which I'll take the court immediately after this, you ought to have taken the action against me and claim your share in the HUF property. Sir, under the guise of this so-called Maro right, sir, there were no cause to attack my deed of adoption, sir. Which is the next point, which will immediately after going. But before that, I'll take the court with the notice. Sir, दूध पानी no पानी थई जैसे sir. Now with this plaint, you now go to their notice, 20th August 2020, page 30 with my paper book. Sir, page 30. I'm there. This is their notice of August 2020. Yeah. Sir, Emma, plaintiff number 1, 2, and 3. They are the addressee of the notice through their lawyer. Mr. Prithviraj Singh, Mr. Rudra Singh ji, and then Mayur Singh ji. I am sorry, Divyaraj Singh, number 5. Number 1 is the plaintiff 2, number 3 is the plaintiff number 3, and number 5 is the plaintiff number 1, sir. And in addition to that, there are other two also the addressee under this notice. Sir, paragraph number 1. અમારા અસીલ શ્રીઓ ઉપરોક્ત સરનામે રહે છે. તમો તેમજ અમારા અસીલ શ્રીઓ મરૂમ ઝાલા બલવતસિંહજી કરણસિંહના ઉત્તરોત્તર વારસો છે. એટલે તમો તેમજ અમારા અસીલ શ્રીઓ એક જ કુટુંબના ઉત્તરોત્તર વારસો આવેલ છો. એટલે તમો તેમજ અમારા અસીલ શ્રીઓ ઉત્તરોત્તર મરૂમ લખતર ઠાકોર સાહેબ ઝાલા બલવીરસિંહ કરણસિંહજીના વારસો આવેલા છે. એ રીતે તમો તેમજ અમારા અસીલ શ્રીઓ એક જ કુટુંબના ઉત્તરોત્તર વારસ દરજ્જે સભ્ય થાવ છો. Sir, this Balwir Singh ji is my grandfather, and the success, according to them, the HUF of that grandfather, which is the subject matter of that suit of 37 of 2019. Now, sir, second, જે આપે ઠાકોરજીનું કહ્યું ને સાહેબ, this is their answer. અમારા અસીલોની સૂચનાને ફરમાઈશથી આપને નોટિસ આપી જણાવી છે કે હાલ લખતર રાજમહેલમાં રહો છું. જે રાજમહેલ વાળી જગ્યાઓમાં ઠાકોરજીની હવેલી તેમજ માતાજીનો ઓરડો આવેલ છે. Sir, just make a note of it.
જે રાજમહેલમાં તમે રહો છો તે રાજમહેલ વાળી જગ્યાઓમાં ઠાકોરજીની હવેલી તેમજ માતાનો ઓરડો આવેલ છે. They are not touching my Rajmahal, sir, which is my ownership. They have identified certain portion of that Rajmahal, namely ઠાકોરજીની હવેલી તેમજ માતાજીનો ઓરડો આવેલ છે. તેમજ માતાજીનો તેમજ મોટા માનો ઓરડો અને વાસુકીની ગાદી આવેલ છે. અને જે હવેલી આવેલ છે જેમાં અમારા અસલશ્રીઓના તેમજ તમારા દાદા પડદાદાશ્રીના સમયથી ઠાકોરજીના બેસણા આવેલ છે અને માતાજીનો ઓરડા આવેલ છે. જેમાં તમો તેમજ અમારા અસીલશ્રીઓના કુટુંબના એક જ રિવાજો આવેલ છે. તમો તેમજ અમારા અસીલશ્રીઓના ઈષ્ટદેવ અને કુળદેવી એક જ આવેલ છે. સર કાઇન્ડલી જસ્ટ સી ઈષ્ટદેવ અને કુળદેવી બોથ આર ધ ડિફરન્ટ. સાહેબ ઈષ્ટદેવ ધેટ માય ઠાકોરજી અને સાહેબ કુળદેવી from the tradition the Mataji which has been followed for other purpose, but it is not my Ishtadev. અને જે ઈષ્ટદેવ અને કુળદેવીના તમો તેમજ અમારા અસીલશ્રીઓના જે રિવાજો આવેલ છે તે રિવાજો મુજબ જ્યાં રણછોડજીની હવેલીમાં વધામણા થાય છે તેમજ શક્તિમાના ઓરડે કર થાય છે તેમજ ઠકરાણા ત્રીજના અન્નકૂટ થાય છે એટલે તમો તેમજ અમારા અસીલશ્રીઓના કુટુંબના ઈષ્ટદેવ તેમજ મોટા માના ઓરડે તેમજ વાસુકી ગાદીએ કુટુંબના રિવાજો મુજબ દર્શનો તેમજ રિવાજ મુજબના વ્યવહારો થાય છે. અને જે ઉપરોક્ત ચારે જગ્યાઓ રાજમહેલમાં આવેલ છે. સાહેબ રાજમહેલ દે આર નોટ ટચિંગ. રાજમહેલમાં આવેલી જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી અને જે રાજમહેલ વાળી જગ્યાઓમાં મહા અસીલો તેમજ મરૂમ ઝાલા બલવીરસિંહજી કરંજ વારસોના દેવદર્શન તેમજ કર વધામણા કરવાનો રિવાજ આવેલ છે. અને તે મુજબ ત્યાં બલવીરસિંહજી કરણસિંહજીના તમામ વારસોને ત્યાં જવાનો હક અધિકાર મરૂમ ઝાલા સમયથી આવેલ છે. જેમાં તમોને પણ કોઈ પણ પ્રકારના હરકત અટકાય રૂકાટ કરવાનો અધિકાર નથી. કારણ કે તમો એકના જ ઈષ્ટદેવ કુળદેવી નથી, સમગ્ર કુટુંબના છે અને સમગ્ર કુટુંબના રીત રિવાજ મુજબ ત્યાં દર્શન અર્થે કે વધામણા કે નિવેદો કરવા જવા આવવાનો સંપૂર્ણ હક અધિકાર દાદા પડદાના સમયથી અમારા અસીલશ્રીઓને આવેલ છે. તેમાં કોઈ સોરી right to worship. That's right. Nothing more than that. તેમાં કોઈ તમોને રૂકાટ કરવાનો હક અધિકાર આવેલ નથી. તેમ છતાં અમારા અસીલશ્રીઓને આપને ત્યાં દ્વારા વારંવાર રૂકાવટ કરી અને અટકાયત કરવામાં આવે છે. અને તેમાં અમારા અસીલને જણાવો છો કે તમારે અહીંયા કોઈ આવું નહીં, આ તમારી મિલકત નથી, અહીંયા તમને આવવાનો કોઈ હક અધિકાર નથી. જેથી અમારા અસીલશ્રીઓએ જણાવેલ તમારા અને અમારા ઈષ્ટદેવોનો દર્શન કરવાનો કુટુંબના રીતના કાર્યક્રમનો આવીએ છીએ, જેમાં તમારો જેટલો હક છે તેટલો જ અમારો હક અધિકાર છે. આપને કોઈ રૂકવાનો અધિકાર નથી. Then sir, paragraph 3. અમારા અસીલશ્રીઓને ત્યાં દર્શન કરવા તેમજ જ્ઞાતિના રીત રિવાજ મુજબ કાર્યવાહી કરતા અટકાવવાનો તમારો ઈરાદો છે. એ છે કે હવેલીમાં તેમજ માતાજીનો જે મરૂમ ઠાકોર સાહેબના સમયથી જે સોના ચાંદી હીરા પન્નાના કિંમતી ઘરેણા આભૂષણો આવેલા છે, ઈરાદો છે તે સોના ચાંદી તેમજ હીરા પન્ના ઘરેણા આભૂષણો તમારા દ્વારા આભૂષણો અન્ય કોઈ રીતે ત્યાંથી લઈને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા અમારા અસીલને ત્યાં ના આવવા માટે થઈ આપ વારંવાર રૂકાવટ કરો છો. જે સોના ચાંદી હીરા પન્નાના ઘરેણા આવેલા છે જે ઠાકોરજીના છે, તેમજ તમોને કોઈ જ તે ઠાકોરજીના સોના ચાંદી હીરા પન્ના બીજા ઘરેણા આવેલ છે તેમાં કોઈ જ ફેરફાર કરવાનો અધિકાર ઘટાડો કરવાનો નથી. તેમ છતાં આપના દ્વારા જેમાં ફેરફાર કરવાનો ઈરાદાથી દર વર્ષે ઘણું બધું સોના ચાંદીના ઘરેણાઓમાં ફેરફાર કરી રહ્યા છો. એટલે અમારા અસીલશ્રીઓ આપને વારંવાર જણાવે છે કે આ બધા જે સોના ચાંદીના ઘરેણા તે શા માટે ત્યાંથી ફેરફાર કરી રહ્યા છે. ત્યારે તમારા દ્વારા અમારા અસીલને ઉદ્ધતાઈથી જણાવવામાં આવે છે મારે કંઈ જ રહેવા દેવું નથી, ભલે તમારા અને મારા ઈષ્ટદેવ હોય, મારે કોઈ વસ્તુ રહેવા દેવાની નથી. એટલે અમારા અસીલશ્રીઓએ વારંવાર વિનંતી કરેલ છે કે આવું શા માટે કરો છો. તો પણ કુટુંબના એક સભ્ય છે તેમાં જે વ્યવહાર કરવો જોઈએ તેના બદલે ખરાબ વર્તન અને દુશ્મનની જેમ વર્તન કરી રહ્યા છે. તેમાં તે મિલકતો હાલ તે મિલકતોમાં ફેરફાર કરવા અંગેનો પ્રયત્ન કરી રહ્યા છે. ખરેખર તમને તે મિલકતમાં કોઈ ફેરફાર કરવાનો હક અધિકાર નથી. તેમ છતાં તમે કાયદો હાથમાં લઈને પડેલ છે. પેરેગ્રાફ 4 સર. ઠાકોરજીની હવેલીમાં 3 વખત ચોરી થયેલ અને જ્યારે ચોરી થાય ત્યારે અમારા અસીલશ્રીઓ આપને જણાવે કે ચોરીની ફરિયાદ કરો તો આપ ચોરીની ફરિયાદ પણ કરતા નથી અને છેલ્લે બહુ જ બધા માણસો દ્વારા પેપરમાં ચોરીની વિગત ટ્રાન્સફરના ભાગમાં કરવામાં આવે છે. અને સાહેબ પેરેગ્રાફ 5 ઠાકોરજી પછી સાહેબ સ્મશાનની જગ્યા આવી. પેરેગ્રાફ 5 અમારા અસીલશ્રીઓ તેમજ આપના પણ જે સ્મશાનની જગ્યાઓ આવેલ છે એ સ્મશાનની જગ્યાઓ આપને કોઈ વેચાણ કરવાનો અધિકાર નથી આવેલ નથી. કારણ કે
તે સ્મશાનની જગ્યાઓમાં તમારા અને અમારા અસીલસીઓના કુટુંબના વડવાઓની દેરીઓ આવેલ છે અને જે વર્ષોથી 100 થી 200 વર્ષ ઉપરાંતથી આવેલ છે તે સ્મશાનવાળી મિલકત પણ તમે એકલાના નામે અમારા અસીલસીઓની જાણ બહાર કરાવીને ખોટા હુકમો મેળવીને બિનખેતી કરીને વેચાણ કરો છો. તે આપને વેચાણ કરવાનો કોઈ હક અધિકાર આવેલ નથી. તેમજ તે સ્મશાનવાળી જગ્યાઓ જે આવેલ તે લખતર સર્વે નંબર ગુટાની જમીન જેમાં આજની તારીખે દેરીઓ આવેલ છે, તેમજ તુલસી ક્યારાઓ આવેલા છે, તેમજ સતીમાના પાળીઓ પણ આવેલ છે. તે મિલકત તમે વેચાણ કરવા પ્રયત્ન કરી રહ્યા છો, જે મિલકતમાં તમો એકનો અધિકાર આવેલ નથી. ત્યાં તમારા ને અમારા અસીલ શ્રી વડવા મરુમ બલુસીના ઘરે વારંવાર સ્મશાન આવેલ છે. તે સ્મશાનનો તમામ વારસોને છેલ્લા સમય ઉપયોગ કરવાનો હક અધિકાર આવેલ છે. તેમજ સ્મશાનવાળી જગ્યાઓમાં જે દેરીઓ આવેલ છે તે સતીમાની પાળીઓ આવેલ છે, ત્યાં પૂજા વિધિ કરવા જવાનું હોય છે. તુલસી ક્યારાઓ આવેલ હોય છે, ત્યાં પૂજા વિધિ તેમજ દર્શન અર્થે જવાનું. તે જગ્યાઓ પણ વેચવા અંગે આપ કાર્યવાહી કરી હતી, અગાઉ વેચાણ કરેલ, ખોટા હુકમો કરે, જેની સામે પણ અમારા અસીલોએ કાયદેસરની કાર્યવાહી કરવાની આપના કસૂરવારને કારણે ફરજ પડેલ છે. કયા સાહેબ? ઉપરવાળો જાણે. એટલે આપના દ્વારા ઇન કેન પ્રકારે કોઈ જે સંયુક્ત હક હિત વાળી મિલકત આવેલ છે, જે સંયુક્ત હક મિલકત આવેલ તેમાં કોઈ પણ રીતે ન મળે તે યાદીમાં કાર્યવાહી કરી રહ્યા છે. સાહેબ, plaintiff number 1, 2 and 3 at their instance this legal notice issued by their in August 2020 in which they have identified In August 2020. 20. And whereas the present suit came to file in the year of 2021, I think so. 21. After giving notice. સાહેબ, એ નોટિસ ને આને તો કોઈ સંબંધ જ નથી. Notice Correct, એ sir. પેલા Correct, પેલાની sir. છે. Correct. They connected this. કારણ કે એ ગમે નીચે જે તે ટ્રાયલ કોર્ટે જે ફાઇન્ડિંગ આપ્યું છે એટલે સાહેબ આપને એવો આ નીચે જવાબ ટ્રાયલ આપ્યો. કોર્ટના રેકોર્ડનો ભાગ છે ને નોટિસ. Absolutely. એટલે એ એના પછી સબસિક્વન્ટ પ્રોસિડિંગ છે. Correct, sir. Correct, sir. Now, sir, paragraph 6. વિશેષમાં આપને નોટિસ આપી એ જે પણ જણાવીએ છે કે સુરેન્દ્ર જિલ્લાના થાનગઢ તાલુકા નવા ગામના થાનમાં વીડ આવેલ છે, જે વીડ આપની એકની સ્વતંત્ર માલિકે કબજા ગુનો હાલ નથી. તેમ છતાં તે મિલકત પણ આપના એકના નામે કરીને તે વેચાણ કરવા અંગેના ફેરફાર કરવા પ્રયત્ન કરી રહ્યા તે લગતાના અનુસાર. હવે સાહેબ, આ કઈ પ્રોપર્ટી? પેલા દામાવાળી. That's right. સાહેબ, આપને ધ્યાન હોય તો મેં રિટર્ન સ્ટેટમેન્ટમાં એ લોકો બીજી નહીં લખી એવું without verifying as an officer of the court, I made bold statement કે સાહેબ નહીં લખેલું હોય. The reason is this paragraph 6 of the notice. કારણ કે નોટિસમાં જો સાહેબ આ થાન સિવાયની બીજી હોત તો they would have added in this notice કે આમાં પણ અમારો સંયુક્ત ભાગ છે જે તમે ડીલ વિથ કરી રહ્યા છો. વેચાણ કરવાના તમે ફેરવવાનો પ્રયત્ન કર્યો, તેમજ લખતાના અનુમાનની સામે વીડ આવેલ છે, તે ધારનું વીડ આવેલ છે, તેમજ થાન પેલેસ વાળી જગ્યાઓમાં પણ થાનમાં આવેલ છે, જેમાં પણ ઘણી બધી જગ્યા વેચાણ કરી છે. હાલ પણ બીજી જગ્યા વેચાણ કર્યું છે. થાન જે આવે તે તમામ મિલકતોના તમે એકલા માલિક નથી. અમારા અસલો ઉત્તર દરજ્જે માલિક તેમજ લખતર તાલુકામાં જે વીડની જગ્યાઓ તેમજ બીજી જગ્યા આવેલ છે તેમાં પણ ભારત દરજ્જે અમારા અસીસો પણ માલિક મિલકતમાં વેચાણ કરીને કરી નથી. Then sir, paragraph 7. આપને નોટિસ આપી તાકીદ That's કરવાનું. right. What is the command they were given? Paragraph 7. અમારા અસીલ શ્રી ઉપરોક્ત નોટિસમાં જણાવેલ વિગત મુજબ આપની તેમજ અમારા અસીલ શ્રીઓના ઇષ્ટદેવો તેમજ કુળદેવીઓ તેમજ મોટામાના ઓરડા તેમજ વાસુકી દાદાના સ્થાન પર તેમજ રાજમહેલની અંદર જે કુટુંબના મંદિરો આવેલ છે તેમાં કોઈ પણ પ્રકારની હરકત અટકાયત અમારા અસીલસોને જવામાં કોઈ પણ પ્રકારની હરકત અટકાયત કરાવી. તે મંદિરોમાં જે કઈ સોના હીરા પરના હાલે છે તેમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરાવવાની, ગેરરીતિ આચરીને તે કિંમત અડગ કરવાની તે માટેનો આ નોટિસ આપો. સાહેબ, they have not referred the રાજમહેલ. રાજમહેલમાં આવેલી સાહેબ મંદિરનો ભાગ અને એમાં આવેલ સોના ચાંદી. So according to them, namely the plaintiff number 1 to 3, which are the actual property or in which they have the so-called right. Said Devdasan to worship Sona Chandi, which is according to them, which is a joint property. અને સાહેબ આ થાન, આ 3 સિવાય સાહેબ, અને સ્મશાન સાહેબ, 4થું સ્મશાન, આ 4 સિવાય સાહેબ એમની કોઈ ક્લેમ નથી સાહેબ. Now sir, out of these 4, થાનનો તો દાવો થઈ ગયો સાહેબ પાર્ટીશનનો. સાહેબ બીજી મજાની વાત સાહેબ, as I said that so far as the limitation for partition, there is no application. Partition suit, it can be filed at any time. There is no limitation. The limitation period is traveling against the suit of partition. But sir, in the notice માં સાહેબ they have claimed કે સાહેબ અમે કહેવા છતાં તમે વેચાણ કરેલી છે સાહેબ.
This is the first. Not at once, 2 place or 3 place they will claim કે તમે આ મિલકતો વેચેલી છે કે જેમાં અમારો ક્લેમ છે, જેમાં અમારો હક છે, જેમાં અમારું હિત સમાન છે. Despite the right notice to this કે તમે જે HUF ની ગણો છે મિલકતો HUF ના કરતા પોતે વેચી દીધેલી છે, even then you are not taking any steps against them. In such situation, the limitation does run against you or apply in such situations. સાહેબ 2020 માં નોટિસ આપી, 2020 માં નોટિસમાં એમ કહે છે કે તમે આ પાસમાં આવી રીતે મિલકતો વેચેલી છે, પીરિયડ એમને કહેલું નથી. પણ at the best we'll take it that 2020 is the starting point. કે 2020 માં એમના કહેવા પ્રમાણે મેં મિલકતો વેચી સાહેબ HUF. તો સાહેબ 2020 થી we are today in 2023. Why there is no any action taken by them? I am on the HUF property, sir. I am not on the rest of the other things. અને સાહેબ એમને HUF ની કઈ પ્રોપર્ટી એ એમના પેરેગ્રાફ 5 અને 6 અને 7 માં કહી દીધેલું. એ સિવાય તો બીજી કોઈ છે જ નહીં HUF ની. અને રિટર્ન સ્ટેટમેન્ટ ફાઇલ કરીને જો આ જે 37 ઓફ 2019 માં એમને કહ્યું હોય કે આ થાન કે વીડ વાળી જ મિલકત નહીં, પણ આ મંદિર જે રાજમહેલ છે એમાં મંદિર, એમાં સેવાનો અધિકાર, સોના ચાંદીના વાસણો, એ બી સ્મશાન વાળી મિલકત, આ બધી પણ HUF ને જેનો પણ ઇન્ક્લુડ કરો એવું કદાચ એમને કહ્યું હશે, માની લઈએ. બિયોન્ડ ધેટ ધેર ઇઝ નથિંગ. સાહેબ હું એને એડમિટ કરું કે ના કરું સાહેબ, બિયોન્ડ ધેટ ધેર ઇઝ નથિંગ. ને આજની તારીખે પણ મારા કંટ્રોલમાં ને મારા પોઝિશનમાં જે પ્રોપર્ટીનો અમે એમને ઉલ્લેખ કર્યો છે ને એ નોખી જગ્યા છે, જે મારો પેલેસ છે એમાં એ નોખી જગ્યા છે. અને જો એમનો રાઈટ હોય તો વાય દે નોટ આસ્કિંગ ફોર ધ પાર્ટીશન? And at least they knew that I am selling the property. I sold the property. In other words, I disputed and rejected their claim as a co-partner in the HUF property. In such situation, the limitation definitely running against them. When the HUF karta or the other co-partner not accepting and disputing the claim of the other co-partner with the knowledge of them, they ought to require to file the proceeding within a period of 3 years. અહીંયા મેં ડિસ્પ્યુટ કર્યો કે ડિનાય કર્યો નહીં, હું વેચું છું એવું, ધીસ ઇઝ ધેર કેસ. સો ધેરફોર ઇટ્સ વેરી ક્લિયર કે HUF માં કઈ પ્રોપર્ટી સાહેબ જેના માટે એમને નોટિસ આપી. અને સાહેબ બીજું વેરી ઇન્ટરેસ્ટિંગલી, ગ્રાન્ડફાધર ને HUF ની જે પ્રોપર્ટી છે એના માટે જ એમને નોટિસ આપી છે ને એમાં એમનો ભાગ છે એવું એમને નોટિસમાં 2020 માં કહેલું છે, which is proceeded with the suit of 2021. એનો અર્થ એ થયો સાહેબ કે આ સિવાય બીજી કોઈ મિલકતો કે જેમાં એમનો ભાગ હિસ્સો મારી મિલકતોમાં એમને પોતે ક્લેમ નથી કરે, કે જેના માટે આ દાવામાં એડોપ્શન ચેલેન્જ કરવા માટે એના હાથો બનાવીને they made the shelter of those ground કે આ પ્રોપર્ટી રફે દફે કરશે, આમ કરશે, તેમ કરશે. Therefore we are challenging the deed of possession. Which are those properties? Now you identify the properties according to which is the HUF property in which you have the claim subject to the result of that partition suit. But barring these properties mentioned in your notice, there are no other properties for which you need the protection before this court. Now, so kindly look at the public notice given by the plaintiff number 2 at page 29. Age compilation, sir. 29. Notice given, public notice given by the plaintiff number 2. So vague. આથી અમોજાલા પૃથ્વીરાજ સિંહ મદન સિંહ લખતરવાળા જાહેર નોટિસ આપી જણાવે છે કે અમો લખતર સ્ટેટના પ્રથમ દરજ્જાના વારસદાર છે. લખતર સ્ટેટ દ્વારા લખતર સ્ટેટની મિલકત ફર્સ્ટ ડિગ્રીમાં આવે છે. સોરી, પૃથ્વીરાજ સિંહ મદન સિંહ ફર્સ્ટ ડિગ્રીમાં આવે છે? નો નો, એ પણ નથી. no, because in my branch I know brother and I have the sister.
they are the part of in my class 1 air, but they are not party to any of the proceeding. Therefore, in my પૃથ્વીરાજ સિંહ આમાં આ દાવામાં પક્ષકાર નથી. છે ને સાહેબ, he is the plaintiff number 2. No, પૃથ્વીરાજ સિંહ is there. He is the plaintiff number 2. He is not in the class 1 air. એ તો મારા brother ના son branch માં આવે. પૃથ્વીરાજ સિંહ, હા, એટલે વિક્રમસિંહ ના મદનસિંહ અને મદનસિંહ ના પૃથ્વીરાજ. son છે. So he is not in my branch, sir. હા. He is my તમે આવો છો brother's. ઇન્દ્રસિંહની બ્રાન્ચમાં. That's right. He is my brother's grandson. ઇન્દ્રસિંહ ના બ્રધર વિક્રમસિંહ, એમના સન મદનસિંહ અને મદનસિંહ ના સન Prithviraj. So therefore, he is grandson of my brother. He is not the class 1 head sheet, so far as my branch is concerned. જણાવીએ છીએ કે અમો લખતર સ્ટેટ દ્વારા લખતર સ્ટેટની મિલકત આવેલ છે, જેના અમો પ્રથમ દરજ્જાના હકદાર છીએ. અમારા જાણવા મુજબ લખતર સ્ટેટ દ્વારા કોઈ મિલકતની સાથે મેળાપણી કરી અમારા હિતને ડૂબાડવા માટેનો પ્રયત્ન કરીને કોઈ પણ કાર્યક્રમ આવશે તે અમને બંધન કરતા રહેશે નહીં. સાહેબ ડેટ જો સાહેબ ઉપર 15 February 2021 publication of this notice. આમાં નથી દેખાતી ડેટ. સાહેબ ઉપર લખેલી છે સુરેન્દ્રનગર 15 February 2021. દિવ્ય ભાસ્કર સાહેબ. એટલે એ તમારામાં હશે, આમાં આની અંદર કદાચ ઝેરોક્સ કરવામાં નહીં આવી હોય, કપાઈ ગયું છે, કદાચ કપાયું નહીં હોય તો દબાઈ ગયું છે. સ્ટીચ કર્યો છે. 15/2/21 છે. 15/2/21 દિવ્ય ભાસ્કર સાહેબ. અને દાવો તારીખ કહું સાહેબ એક જ મિનિટ, એ જ હું જોતો હતો. જૂન 2021. Oh, sir, now kindly correlate this. Sir, public notice given on 15 February. I am not saying why. અને દત્તક લીધા. ये सर तारीख कहूँ आपने. August 2021. That's my deed. नहीं sorry. 8/21. ના ના અમારી ભૂલ છે સર. એ પેલું ટ્રસ્ટ ડીડ હતું એટલે સાહેબ. એક જ મિનિટમાં કહું સાહેબ. 16/2/2021 વસંત પંચમીના દિવસે 16 February 2021. દત્તક લીધા પછી એમણે નહીં, દત્તકની જે દિવસે વિધિ હતી એના આગલા દિવસે એમને આ પબ્લિક નોટિસ આપી. એટલે દત્તક વિધિના આગલા દિવસની નોટિસ. પબ્લિક નોટિસ 16 February એ દત્તક વિધિ. અને સાહેબ દાવો જૂન 2021 માં સાહેબ. Now, sir, the catch is નોટિસ તારીખ કઈ છે? 15 February. ને નોટિસ પેલી નહીં, પેલી ઓગસ્ટ 2020. ઓગસ્ટ 2020. એટલે દાવા પછીની છે? ના ના ના, દાવો પહેલાની 20 ની છે સાહેબ. દાવો તો 21 નો છે. હા, ઓગસ્ટ 2020. એડવોકેટ મારફતે નોટિસ 2020 માં આપી, ઓગસ્ટ ત્યાર પછી ન્યૂઝપેપરમાં આપી અને ત્યારબાદ દાવો કર્યો. કરેક્ટ સર. સાહેબ દાવો કર્યાના 4 મહિના પહેલા એમને પબ્લિક નોટિસ આપીને એસ્ટેટ માટે એમને પોતાને જાહેર જનતાને નોટિસ આપી કે આની જોડે ડીલ નહીં કરો. સો દે indicate the intention on the part of the plaintiff number 2 and other plaintiff to maintain. પહેલા નહીં, sorry, જાહેર જનતાને નોટિસ દાવો દાખલ કરતા પહેલા યસ 2021 માં આપી. 4 મહિના પહેલા પહેલા પબ્લિક નોટિસ. કરેક્ટ.
અને પેલી તમને એ લીગલ તો નોટિસ ઓગસ્ટ આપી એ 2020 વીસમાં એ તો આપી. સાહેબ એ નોટિસમાં તો સાહેબ એમને આઈડેન્ટિફાઈ કર્યું ઠાકોરજીની એટલે સેવા ધ રાઇટ ટુ વર્શિપ એ રાજમહેલમાં ઠાકોરજીનો જે સુવીકીનો તે સ્મશાન અને થાનની જગ્યા that they have identified in 2020. Sir, in 2021 the public notice given estate માટે એમને પોતે પબ્લિકને વોર્ન કર્યું. Sir, what could be the immediate action on the part of such litigant? સાહેબ એ દાવો કયો કરે આ પબ્લિક નોટિસ પછી સાહેબ કે આ જે મિલકતો છે after giving the list આ બધી HUF ની છે અથવા તો આ બધી અમારા વારસોના બાપદાદા રાજીવ પરિવારની છે એમાં અમારો હક છે. આ મિલકતો પ્રતિવાદી નંબર 1 થી 4 વેચા નહીં તે માટે અમને મને હુકમ આપો અમારું હિત એમાં સંભાળ્યું છે એટલે અમને પ્રોટેક્શન આપો. સાહેબ this would have been the nature of the suit which ought to have filed before this court. Instead of that, immediately after this public notice, next day the adoption has taken place. The performance the traditional which has requires to be under the law has taken place, and thereafter within 4 months they have filed the suit challenge my deed of adoption. And look at the entire plaint, sir. Sir, મેં ઓગસ્ટ 2020 ની જે નોટિસ આપની પાસે વાંચી પબ્લિક નોટિસ ફેબ્રુઆરી 2021 ની જે આપની પાસે વાંચી not a word about there in the sense description of the property mentioned in August 2020 it's not forming part of the plaint before this court. સાહેબ આ પ્રોપર્ટીમાં અમારે પ્રોટેક્શન જોઈએ છે. That's not the case. Saab, in any suit on an interim stage till the adjudications take place before the court on the principal period, the protection under Order 39 which you intend to take before the court, you require to specify the description of the property qua which you need any order before the court, which you are not specified. And answer given during the stage of the argument by the advocate, sir, we have given the notice, we have produced, this is part of the pleadings. So therefore, while considering the interim relief under Order 39, the court has to correlate that notice of August 2020. Oh, no, they have given the notice for this. Therefore, this interim relief, there which required before the court for this property. So therefore, that has to be considered by the court. I am not required to make that request before the court. That is the attempt or the endeavor made by the appellant before this court. So the plaintiff is total silent. Now, under the guise of the deed of adoption, they are saying that now you are going, there is no any evidence produced by them prima facie to indicate or suggest that after this adoption I have done this or I have done that. And I am just saying it. Qua that જે એમને પોતાનો ક્લેમ કર્યો છે એના પૂરતું સાહેબ બીજી એસ્ટેટમાં નહીં સાહેબ. I have disputed that also. But even assuming for the sake of argument કે એમનો પોતાનો કઈ right છે, is there any evidence produced by them that I have dealt with any of the property which they were given mentioned in the notice of August 2020? Plaintiff is total silent. Nothing has been identified. Now, therefore, to conclude so far the issue of the class 1 heir and HUF, read with the paragraph 23 of page 81 of the rejoinder. ભાઈ મિલકતોના કોઈ ભાગ નથી થયા, પાર્ટીશન થયેલું નથી, અમારો આગલી મિલકતોમાં ભાગ છે. Now that ભાગ answer is, and we are getting the answer in notice of August 2020. એ સિવાય બીજી કોઈ જ મિલકતમાં એમનો ભાગ નથી. અને માની લો કે સાહેબ એમનો પોતાનો HUF ના કરતા કોપાસના તરીકે એમાં જો રાઈટ છે, they could have filed the suit for partition, or in the earlier suit of 2019 they could have added in the written statement the property which are mentioned in August 2020 notice that these are also the HUF property, this also requires to be partition between the co-partner of the HUF, which possibly they have not done it. અને સાહેબ deed of adoption challenge કરવાના નામ ઉપર સાહેબ આ પ્રોપર્ટીના નામ ઉપર કે આ પ્રોપર્ટી રફે દફે કરશે, therefore we need the protection.
So therefore, the class one, they are not the class one heirs, which they have claimed, number one. Number two, HUF theory, which they have propounded before the court, that also not correct. The third aspect of the matter, ignoring the HUF side, મારી કોઈ પણ individual property છે સાહેબ, એ એમ કહે છે કે independence પછીથી જ્યારે રાજા રજવાડા મટી ગયા ને જે property આવી, એ private property માં પણ અમારો ભાગ છે સાહેબ. એવું એ કઈ property સાહેબ? અને જો એ propertyઓમાં એમનો ભાગ હોત, તો સાહેબ ઓગસ્ટ 2020 ની નોટિસમાં એનો પણ ઉલ્લેખ કરેલો હતો. એ તો કર્યો જ નથી સાહેબ એમને. Meaning thereby, except this property, there are no other properties in which they have any right, title, interest, which is very clear. So therefore, class one, they are not entitled. HUF suit is already filed only for the one property. Individual property, which is available to the defendant number one in legal heirship from my father, there also they have not claimed any right, title, interest. તો સાહેબ કઈ પ્રોપર્ટીનું પ્રોટેક્શન એ લોકો માંગે છે? Only for the sake of convenience to attack my deed of adoption, they have come for the court, challenge them, and then they are now saying now our property in my protection જોઈએ. Why just repeating these arguments? So the next my topics is the cause of action, sir. The issue is that the deed of adoption, who has the right to challenge? Assuming that I have committed the breach of the statutory provision, which is not correct, but assuming for the sake of convenience to consider their case, that there are two section 11 which prescribe the restriction, married and the adoption with the child, which is prohibited under the law. I committed the breach. How they are affected? They are not in my branch. They are not forming in the branch of the defendant number one. All the defendant plaintiff, they happens to be my brother's sons or the brother grandson. They are not in my branch. Kindly taste these arguments. If they happens to be in the class one heirship, possibly because of this adoption, they are losing their rights. Because then the share will go to my son, adopted son. But they are not in the class one heir. So therefore, they are not entitled. If they are not entitled, how they are affected so far as my adoption is concerned? And sir, this is my fundamental rights guaranteed under the Constitution as a citizen of the country. So far the adoption is concerned, it is legally permitted to adopt at any stage. ABC. Now, to come before the court to attack my deed of adoption, first of all, what is your cause? How you are affected? That you have to demonstrate before the court. For which only the answer given કે સાહેબ અમારી મિલકતોમાં ભાગ આવેલો છે એનો અમે આ રફે દફે કરશે, એના માટે પેરેગ્રાફ 10 અને 11 એમને દાવા અરજીમાં બતાવે છે. એ સિવાય સાહેબ બીજો કોઈ રાઈટ એમને બતાવે. Sir, if this is permitted by the court, can anybody can come before the court and say, no, this is not correct because there is a breach. This is the, and sir, very interestingly, the another arguments advanced before the court is, and the plaint also, the defendant number 4 is not party to the deed of adoption. So therefore, this is under the contract, vitiates, it's null and void, deed of adoption. Because number 4 is not party. So therefore, there is no consent of defendant number 4. And therefore, this deed of adoption is null and void. This is their arguments and case, the ground taken by this. Now, if they are saying that under the contract, all the party requires to be there. So this is the private contract between the defendant number 1 and defendant number 2, 3, and 4. You are not concerned about it. You are not affected by that. And if you are not affected, what is your cause for which you require to file the suit before the court? Attacking my deed of adoption. So therefore, they have no right under the law, or they have no cause of action to challenge my deed of adoption. That's my second ground. And to which the honor kindly just see.
plain paragraph 4, 9, 10 and 11. Sir, paragraph 4 I will not read, but Para 4 of the plain, page number 3. cause of action. Yes. પ્રતિવાદી નંબર 1 વાળા શ્રી બલદેવનો દત્તક કહેવાતો કાર્યક્રમ થનાર આજ કરેલ છે કાર્યક્રમમાં દત્તક વિધાનની કાયદા મુજબ કોઈ પ્રક્રિયા કરવામાં આવેલ નથી, જેથી આ દત્તક ગ્રહણ પરિણામ વડા કંઈ આવ્યું નથી, એટલે વિધિ નથી કરી એટલા માટે. This is paragraph 4. Then sir, paragraph 9 on page 4. નીચે અમોવાદીઓનો અન્ય વારસદારો સાથે થાન લગતા સ્ટેટની તમામ સ્થાવર જંગલ વારસાઈ હક સમાયેલો છે, તે હક પોસાતો હાલ છે. પ્રત્યેવાળા દત્તકનું ગેરકાયદ કરી વાદીઓનો વર્ષોથી પોસાઈ આવતા વારસાઈ હક અધિકાર નુકસાન કરવા માંગતા હોય, જેથી તેઓના ગેરકાયદેસર હત્યાને અટકાવવા દાવો લાવે છે. So both are distinct and different. To protect your right in the property, it's one part, which you have not done anything. Despite the notice of 2020, you have not filed any suit. Then sir, paragraph 10, 10માં સાહેબ છેલ્લી 2 લાઈન, જે અમોવાદીઓના અધિકારોને હકને અસર કરે છે, તેથી પણ હાલનો દાવો. હવે સાહેબ કયા અધિકારને હક છે? મેં એડોપ્શન લીધું, એમાં તમારા કયા હક અને અધિકારને નુકસાન થયું સાહેબ? They are not spelled out anywhere, either in the plaint or in the rejoinder. Then sir, paragraph 11. પ્રતિવાદી નંબર 1 વાળા ગેરકાયદેસર રીતે સમગ્ર જોગવાઈઓ વિરુદ્ધ રાજવી પરંપરા રિવાજ ન હોવા છતાં પુખ્ત વયના ને પરણિત વ્યક્તિને દત્તક લઈ અમોવાદીઓના વારસાઈ હક વાળી રાજવી સંપત્તિ અને યુવરાજ પદમાં સમાયેલા કિસ્સા અધિકારને છીની લેવા માંગતા હોય, તેમજ ગેરકાયદેસર વહીવટી સત્તા સોંપી વારસાઈ હકો સમાયેલ તમામ વ્યવસ્થા તો રાજવી વિઝનો વહેંચી નાખતા હોય, આવું ગેરકાયદેસર અટકાવ હાલનો દાખલે મને ન છે. Sir, I must clarify the one as an officer of the court, sir. Unfortunately, the mindset of the litigants before the court, so far this is concerned, still they in the regime that we are the ruler of the state and we are the king. I believe they have to wash out that impression. Once upon a time, they were the ruler, but now after the independence, when this has been taken over, the kingdom has been merged by the setting of the constitution or by introducing the constitution. They are no more the king or they have the right to claim that we are the king or we have the kingdom, so far as to rule the state is concerned. And because of that, સાહેબ આ રાજવી સંપત્તિ વિરાટ પદમાં સમાયેલા હક અધિકારને સાહેબ કયા સ્ટેટમાં સાહેબ શું એમના અધિકાર છે સાહેબ, કયા એક્ઝિક્યુટિવ ઓર્ડર પાવર છે એમની પાસે સાહેબ? એક્સેપ્ટ ઇન્ડિપેન્ડન્સ પછીથી સાહેબ જે રજવાડાને બધું ગયું એબોલિશ થયા પછીથી જે કોન્યુનન્ટ થયું ને એમાં જે પ્રોપર્ટી પ્રાઇવેટ મળી, એ સિવાય એમની પાસે કયા રાઇટ રહ્યા સાહેબ ટુ એન્જોય ધોઝ પ્રોપર્ટીઝ? સાહેબ પીવી પર્સ આપી એ બી એબોલિશ થઈ ગયા 71. તો સાહેબ એમને રાજવી તરીકેના ઇન્ડિપેન્ડન્સ પછી કયા રાઇટ રહ્યા કે જેને એને પ્રિઝર્વ કરવા માટે they are complaining paragraph 11 ટુ ક્લેમ હું સાહેબ રાજા છું, રાજવી પરિવાર છે, એ સિવાય બીજા કયા રાઇટ સાહેબ? કોઈ એક્ઝિક્યુટિવ પાવર તો એમની પાસે છે જ નહીં સાહેબ. તો કયું કિંગડમ ને કયું કિંગ સાહેબ કે જેના માટે એમ કે રાજવી સંપત્તિ વિરાટમાં સમાયેલા છીની લેવા માંગતા હતા? Say all are the common citizen of the country. They are holding the property as like the other citizens. કયા એમને બીજા સ્પેશિયલ પાવર અથવા તો એમને કોઈ પાવર અથવા તો પ્રિવિલેજ મળેલા છે after the constitution has been set up in the country? None. તો સાહેબ આ પેરામાં જે બતાવે છે કયા સાહેબ એમના રાઈટ? Therefore, sir, which I have addressed to the court, કે સાહેબ એમને પ્રોપર્ટી કઈ એ તો હજી ખબર જ નથી, એટલા માટે આખી દાવા અરજીમાં કઈ બતાવી નથી શકતા. એટલે સાહેબ વેગ એલિગેશન કરીને સાહેબ રાજવી સંપત્તિ યુવરાજ પદમાં સમાયેલા દત્તકને લઈને જેવા માગે છે. સાહેબ કેવી રીતે હું છીનવી લેવાનો છું? સાહેબ આ નોર્મલ સિટીઝન,
I have the right to adopt the son subject to the law. Now, if I committed any breach of any provision of the law, are you, sir, I believe as I have the very short span of the practice on this side. But at least I have learned criminal action can be put in motion by anyone, whether he is party, whether he is affected or not. But civil is not permitted. I am under this common law. Civil remedy is not permitted to be resorted by anyone. Unless you are affected, you have the cause, you have the right, and to challenge, then only, not otherwise. Now, therefore, apply that in the present case, how they are affected with my adoption son. And therefore, I have taken the time and I have taken the pains before the court to demonstrate what is the HF, what is the individual property. Nothing has been affected, I mean, because of my adoptions. Nor even their case in the plane, કે સાહેબ આ adoption પછી મેં આ કર્યું ને તે કર્યું. And therefore, જે અમારો right છે, આ property નો એ right અમારો affect થયેલો છે. અથવા it has been affected. That's not their case also. So paragraph 11 for the cause of action. Now, sir, in the reply, kindly turn to paragraph 11, page 53. Page 53, paragraph 11. Yes, please. Page 53 માં સાહેબ જે ઉપરથી છેલ્લી બે લાઈન જે ચેલેન્જ કરવાનો આ કામના વાદીઓને કોઈ પણ પ્રકારે કોઈ કાયદેસર હક કે અધિકાર નથી. This is my case, sir. And then, sir, page 54, paragraph 14, sir. દાવારજીના પેરા 9 અને 10 અંગે વાદીના જણાવ્યા મુજબ તમામ લક્ષ સ્ટેટની સ્થાવર તેમજ જંગલ મિલકતોમાં તેમનો વારસાઈ સમાજ તે તદ્દન ખોટી જણાવેલ છે. ઉપર જણાવ્યા મુજબ અમો પ્રત્યેને વારસામાં મળેલ સ્થાવર જંગલ મિલકત અમે કુલ સ્વતંત્ર માલિક કબજેદાર છે અને તેમાં આ કામના વાદીઓ કે અન્ય કોઈ વારસદારનો હક અધિકાર નથી. કામના વાદીઓએ આજ દિન સુધી અમો પ્રતિવાદી કોઈ સ્થાવર કે જંગલમાં ભાગ માંગેલ નથી, કોઈ પણ કાયદેસર પગલા લીધેલ નથી, કોઈ કાયદેસરની કાર્યવાહી આજ દિન સુધી કરી નથી. વધુમાં જણાવવાનું કે અમો પ્રત્યે ઉપર જણાવવાનું માલિક હોવાથી યોગ્ય લાગે તે વહીવટ સક્ષમ છે. Then, sir, paragraph 15, sir. Immediately thereafter, વાદીના 10 ના લખતર રાજુ પરિવહન વિભાગ જે એકથી કરતે સાજે પરંતુ જે હકીકત જણાવેલ છે તદ્દન સત્યથી વેગળી છે. વધુમાં વાદીઓના કોઈ જ અધિકારો કે અધિકારને કોઈ અસર થયેલ નથી. અને then, sir, paragraph 16, which I already read, પણ સાહેબ next page ઉપર page 56 નીચેથી સાહેબ 10મી લાઈન આ સંજોગોમાં the sentence Yes. આ સંજોગોમાં વાદીઓ દ્વારા દાવા અરજીના પેરા 11 માં જે કહેવાતો ક્લેમ કરેલ તે તદ્દન ગેરકાયદેસર ન હોય કે જેટલું જ નહીં પરંતુ વાદીઓએ નામદાર કોર્ટમાં દાવો દાખલ કરવા માટે અમુક પ્રતિવાદી જે ડીડ તેને હથિયાર બનાવેલ છે અને જેના માટે કોઈ પણ જાતના કાયદેસરના હક કે અધિકાર ન હોવા છતાં લખતર સ્ટેટમાં વાદીઓને પોતાનો વારસદાર તરીકે દર્શાવેલ છે તેમ દર્શાવી પોતાના કહેવાતા હકનું નુકસાન થાય તેવી રજૂઆત કરીને ડીડ ઓફ એડોપ્શન ચેલેન્જ કરે છે. પરંતુ ઉપર જણાવ્યા મુજબ આ વાદીઓએ પરંતુ પિતાશ્રી રોગણીનું અવસાન પામ્યા ત્યારે પહેલા લખતર વારસદાર તરીકેનો કોઈ ક્લેમ આ દિન સુધી કરેલ નથી કે તે અંગે કોઈ કાયદેસરના પગલા ભરેલ નથી. પરંતુ આ કામના વાદીઓ વહેમ હતો કે તે અધિકાર ના હોવા છતાં દ્વારા ડીડ ઓફ એડોપ્શનથી વ્યક્તિગત નુકસાન વાદીઓને ના હોવા છતાં વાદીઓ દવડા માટે દાખલ કરેલ છે. This is my defense in the written statement. Now, sir, paragraph 2 at page 44. Just I am showing that the defense has been raised by the defendant in the written statement. Page 44. Page 44. 44. Paragraph 2, sir. વાદીઓને આ પ્રકારના દાવો અમત સામે કરવાનો અધિકાર નથી, અમત કાયદેસરનું કારણ ઉત્પન્ન થયેલ નથી. Then, sir, page 50. Page 50. 50. સાહેબ એ પહેલા
just oblige me by turning page 49. 49 માં નીચેની 4-5 લાઈન વાંચ્યું છે. તમે અમારી મિલકતો સ્વતંત્ર કબજેદાર જે વહીવટ કરતા બે બધા છે તે ઉપર જણાવ્યું કરવા માટે ઠાકોરજીના સેવાક્રમ કાપડ કોઈ પણ દલાલનો હક અધિકાર છે અને જે માટે કામના વાદીઓ કે અન્ય એ મેં પહેલા વાંચેલું. નાઉ ધીસ ઇઝ રેલેવન્ટ ઇન ધ કોન્ટેક્સ ઓફ ધી કોઝ ઓફ એક્શન. આ સંજોગોમાં આ વાદીઓને આ પ્રકારનો દાવો દાખલ કરીને દત્તક વિધાન વિરાટ પદ્ધતિની કાર્યવાહી કરેલ તે તેનો કોઈ અધિકાર કે અધિકાર નથી. આ કામના વાદીઓ દાવો જે કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ કરેલ નથી કે આ કામના વાદીઓ કયા કાયદાની જોગવાઈ મુજબ દાવો દાખલ કરવાનો અધિકાર મળે છે. એટલું જ નહીં પરંતુ આમાં પ્રતિવાદી નંબર 1 દ્વારા 4 ને દત્તક લેવાથી કરવાથી આ કામના કયા અધિકાર હકોને નુકસાન થયું તે વાદીઓ દ્વારા દાવો જણાવી શકેલ નથી. હકીકતમાં કામના વાદીઓ દ્વારા અમો વારદાર અને આડત આ સાહેબ ધીસ ઇઝ માય ડિફેન્સ. પિતાશ્રીના ત્રીજા વાર છે મેં પહેલા વાંચ્યું સાહેબ. સાહેબ ઇન ધ કોન્ટેક્સ ઓફ ધેટ સાહેબ જે પ્રોપર્ટીનું જે છે ને એમાં નીચે આવે છે સાહેબ. આમ અમો પ્રતિવાદી નંબર 1 સ્પષ્ટ રીતે જણાવે છે કે સ્વર્ગસ્થ બલવરસિંહજીના કુટુંબના દરેક સભ્યો રાજવી પરિવારના સભ્યો તરીકે ઓળખાતા નથી પરંતુ ફટાયા કુમાર તરીકે. આઈ રિમેમ્બર પહેલે દિવસે આપણે આ શબ્દ વાપરેલો. I was taken by surprise કે સાહેબે આપે આ શબ્દ જે યુઝ કરેલો છે પરંતુ ફટાયા કુમાર તરીકે ઓળખાય છે. દરેક જણ કરેક્ટ. દરેક જણ પોતપોતાની મિલકતનો વહીવટ કોઈની પણ અડચણ વિના કરી શકે છે અને દરેક સભ્યોને પોતાના વ્યક્તિગત કુટુંબ માટે કાયદાની જોગવાઈ મુજબ દરેક કાર્ય કરવા સક્ષમ છે. આમ ઉપર જણાવ્યા મુજબ વાદીઓને આ પ્રકારના દત્તક વિધાન કે વિરાટપદની પ્રક્રિયાને ચેલેન્જ કરવાનો કોઈ અધિકાર નથી. તેથી વાદીઓ દ્વારા જે દાવા માંગેલ તે કાયદે ટકી શકે તેમ નથી. અમો પ્રતિવાદ નંબર 1 અમારી દાવા બાદ જણાવે છે કે વાદીઓ દત્તક વિધાન 2 કારણોથી ચેલેન્જ કરે છે. પ્રતિવાદી નંબર 4 પુખ્ત વયના છે. એ તો સાહેબ મેં જે આનંદ આપ્યું જે એડોપ્શન ઉપર કહીશ. પછી સાહેબ એક બીજું જે ઇન્ટરેસ્ટિંગ પેજ નંબર 53 એ તો મેં વાંચ્યું સાહેબ આપને અધિકાર નથી. હા એ તો કોઝ ઓફ એક્શનમાં તમે વાંચી લીધું છે. 56 પણ વાંચ્યું અને 58 ઉપર એ પણ વાંચ્યું. Sir, before that, I'll go to the rejoinder on this issue, sir. Since we are on the reply. 58 માં શું વાંચ્યું? 58 ઉપર sir. You haven't gone through 58. Paragraph 17. No. I am sorry, sir. Page 57, paragraph 17, sir. At the bottom of the page. દાવાજીના પેરામાં લખેલ ખરી નથી જેમાં જણાવ જે ઇનકાર કરે છે વાદીના દાવો કરવા માટે કોઈ કારણ ઉત્પન્ન થયેલ નથી અને દાવો કરવા માટે કોઈ ઉપજાવી કાઢેલ છે. આ કામના વાદીઓનો દાવાળી મિલકતમાં કોઈ જ કાયદેસરનો હક કે અધિકારમાં આવેલ નથી જેથી વાદીને દાવો કરવાનું કોઈ જ કારણ કાયદેસરનું કારણ ઉત્પન્ન થયેલ ન હોય. વાદીનો દાવો કારણ વગર હોય દાવો CPC ને મુજબ રદ થવાને પાત્ર છે. Which I have not filed it. Now, sir, just see the one more paragraph કે સાહેબ એમાં મેં જે પ્રોપર્ટી બધાને કુટુંબમાં આપેલી છે એનું મેં લખેલું સાહેબ કોને શું આપ્યું છે સાહેબ. Rejoinderમાં ના રિપ્લાયમાં મેં page 46. Then I'll take the court to the rejoinder on this issue. Page 46. 46. કોને શું મિલકતો મળી છે? That's right. એટલે કે સ્વર્ગને બે રાણતા સંતાનમાં 4 ભાઈઓ દરેકને રહેવા માટેનો કાંગડ સ્ટેટની મિલકત અલગ અલગ બંગલા તેમજ જમીનો ફાળવવામાં આવેલ હતી જે મુજબ ગાંગડની મિલકત ની બધી અપાયેલી છે. નહીં સાહેબ ફટાયા કુંવરને ગાંગડ ગામ એવી જ રીતે અન્ય રાણી તથા 5 પુત્રોને કિશોલ મહાલમાં આવેલ 4 ગામો ખેતરો તથા ઉતારો આપવામાં આવેલ હતા તથા બધાને રહેવા માટે અલગ અલગ રહેઠાણના મકાનો તેમને છાજે તેવા ઘરેણા ઉતારા પણ આપેલ અને તે પ્રમાણે રેવન્યુ રેકર્ડમાં જરૂરી ફેરફારો પણ થઈ ગયેલા હતા અને તે મુજબ અમો પ્રતિવાદી નંબર 1 અમારા સ્વર્ગીય પિતા ઇન્દ્રજ પાસે જે કંઈ પણ તેમાં રેવન્યુ રેકર્ડ સૌપ્રથમ એનું નામ હતું તેમના અવસાદ બાદ પ્રતિવાદી નંબર 1 તેઓના કાયદેસરના વારસ તરીકે નોંધાયેલ છે. આમ વાદીઓ દ્વારા જે રજૂઆત કરેલ રક્ત સ્ટેટના રાજ્ય પરિવારના સભ્યો તરીકે આ કામના વાદીઓને અમો પ્રેમ મિલકતમાં આવેલ છે તે તદ્દન ખોટી છે. સ્વર્ગસ્થ બલકી દ્વારા દરેક વારસદારના જીવન પોતાની સંપત્તિનો ભાગ આપી દીધેલ છે જે મુજબ પિતાશ્રી મિલકતોના કારણે માને તેમના અવસાદમાં માને બને છે કામના કોઈ પણ અધિકાર પોસાતો નથી. Now go to the rejoinder to this, sir. Kindly have a look at what the answer they have given in the rejoinder, sir. In a minute, sir. Rejoinder. Go, sir. Page number and paragraph. Para 6. Sir, rejoinder at page 75
And if I am not mistaken, paragraph 5 at page 76. પેરેગ્રાફ 5 at page 76. There is no dispute. જેમ આ પ્રોપર્ટી નું આપણે વંચાવ્યું છે. જવાબના પહેરા 4 ની હકીકત ખરી નથી. આથી તેનો સ્પષ્ટ ઇનકાર કરીએ છીએ. પ્રતિવાદીનું જણાવવું છે કે અમુક વાદીઓ ક્લીન એન્ડ આવેલ નથી તેમજ મટીરિયલ ફેક્ટ સપ્રેસ કરેલ તે ખોટી હકીકત જણાવી દાવો કરવાનો ઇનકાર છે. પ્રતિવાદીના જવાબમાં જે હકીકતો રાજીવ પરિવાર વિશે આપેલ છે તે હકીકતે અમો વાદીઓ રાજીવ પરિવારના સભ્યો વારસદારો પણ છે. ખરી હકીકતે પ્રતિવાદી નંબર 1 ના પિતાશ્રીને પણ થારક ગામ આપવામાં આવેલ એની હકીકત ફળાઈ છુપાયેલ છે. આમ પ્રત્યે ચુકાદા આવેલ છે. સાહેબ, why I am just reading paragraph 5. Said the factum of the distribution of the property which are narrated in my has not been disputed by the plaintiff in the rejoinder. That's number 1. Number 2, in addition to that, what they are making the request before the court કે સાહેબ પ્રતિવાદી નંબર 1 ને થારક ગામ આપેલું એ એમને સપ્રેસ કરેલું છે. એટલે સાહેબ જે રાજવી પરિવારની જે મિલકતો ફાધરની આવેલી હતી એનું ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયેલું છે. રેવન્યુ રેકોર્ડમાં દરેક પોતપોતાના નામ ચડેલા છે. થારદ ગામ ક્યાં કરાવ્યું? થારદ ક્યાં કરાવ્યું? થારદ કે છારદ? થારદ નહીં, છારદ હશે. ટાઈપિંગ ભૂલ હશે. પોસિબલ છે. એટલે થારદ કોઈ અહીંયા આગળ અહીંયા આપેલી ખરીમાં થારદ મને ધ્યાનમાં નથી. I am not concerned about the name of the village. એટલે The issue is ના, ના, આપની વાત થારદ સાચી છે. હોય તો એટલે એ એ સાચું હોવું જોઈએ. એ ટાઈપિંગ છે. પોઈન્ટ એન્ડ ઇશ્યુ ઇઝ સાહેબ જે મેં મારા રિપ્લાયમાં લખ્યું કે બલવંતસિંહજીની જેટલી પણ જે રાજવી પરિવારની મિલકતો ને દરેકને પોતપોતાના સ્ટેટસ પ્રમાણે આપી દીધેલી છે ને એમાં એ રહે છે ને એમને આપેલી છે. ઇન એડિશન ટુ ધેટ એમ કે ના અમને આ થારક ગામ પણ જે એમને સપ્રેસ કર્યું સાહેબ. ધીસ ઇઝ વન. અને ઇન એડિશન ટુ ધેટ એમને જે બીજું જે કહેલું છે ને સાહેબ, પેજ 77 સર, પેજ 77 from the top of the page. વધુમાં am I with the court sir? વધુમાં યાર વધુમાં પ્રતિવાદીનું એવું જણાવું કે સલગના જીવનકાળ સાથે પુત્રને આગવી મિલકતો આપેલ હતી. એટલે કે સર્વે ઇન્દ્રસિંહ, સ્વર્ગિત વિક્રમજી અને 4 ભાઈઓ દરેકને રહેવા માટે અલગ બંગલા તેમજ જમીનો પણ ફાળવવામાં આવેલ હતી. ને જે મુજબ સર્વ કિશોરજીને ગાગળ ગામ ખેતરો ઉતારો આપે છે તેવી જ રીતે અન્ય 5 ને ગામ ઉતારો અલગ રહેવા આપેલ છે. અંશતઃ ખરી છે. આ અંશતઃ ખરી છે. ફર્ધર સર, ધીસ ઇઝ નોટ ધ એન્ડ. પરંતુ પ્રતિવાદીઓએ યુક્તિપૂર્વક બદઈરા સાથે સ્વર્ગસ્થ ઇન્દ્રસિંહજીને ભલે એ સમયે થારત ગામ અન્ય કોઈ જેમ ખેતરો ગામો ઉતારા ઘરેણ આપેલા તે કે નામ છુપાવી રાખી છે અને તેની નામ ચોખ્ખા આવેલ નથી. આમ પ્રતિવાદી નંબર 1 નું જણાવું કે સર્વ દરેક ભારત તેમના જીવન પોતાની ભાગ હતી તે હકીકત સત્ય અને ખરી ન હોય તેને કબૂલ રાખતા નથી, સ્પષ્ટ ઇનકાર કરીએ છીએ. ધ્યાન લગતા રાજવનમાં આજ દિન સુધી પાર્ટીશન થયેલ જો થયેલ હતું રજૂ રાખેલા. સાહેબ, look at the dishonesty on the part of the plaintiff. સાહેબ, મેં જે લખ્યું કે બલવંતસિંહજીના પરિવારની જે મિલકતો હતી એ બધી આ રીતે આપેલી છે, અંશતઃ ખરી છે એવું તે પોતે કહે છે અને શું ખોટું છે તો કહેતા જ નથી. Look at the beauty of this. અંશતઃ ખરી છે, they are admitting partially, પણ partially શું ખોટું છે તો આપને કે જણાવતા નથી. This is one. The second which we are telling to the court કે સાહેબ એ પાર્ટીશન નથી થયેલું. તો સાહેબ ભાગ આપ્યો તો એ પાર્ટીશન થયું કે ના થયું એ પછીની વાત થઈ. The fact is during the lifetime father has already given to the rest of the properties and distributed among the legal heirs. તો શું બાકી રહ્યું સાહેબ? એ થઈ ગયું એટલા માટે તો પાર્ટીશન થયું નથી ને જે નથી થયું એ થાન માટે દાવો થયેલો છે એકોર્ડિંગ ટુ યુ. સાહેબ આગળ સાહેબ હજી નીચે આવે છે. ખરી હકીકતે લુક એટ ધ આન્સર. સ્વર્ગસ્થ બલવંતસિંહ દ્વારા જે તે સમયે રાજ્ય કુટુંબને પરમપ્રથા વિરાટ તથા રાજપૂત જે મોક્ષથી જીવી શકે. લુક એટ ધીસ. મોત શોખથી જીવી શકે તે માટે ગુજરાન માટે કપાળ કરાશ એટલે કે ખિસ્સા ખર્ચી માટે આપેલ હતા. પ્રતિવાદી નંબર 1 પિતાશ્રી કુટુંબ મોટા હોય તેઓ યુવરાજ પદે હોય તેમ છતાં તેમણે અન્ય કુમારો સાથે થારત ગામ આપાયેલા. સુધારી નાખ્યું છે, હા નીચે સુધારી દીધું છે, થારત કરી દીધું છે, ગામ આપેલા. આમ પ્રતિવાદી નંબર 1 ના પિતાશ્રી
એટલે આગળ આગળ થાર જ લખ્યું હતું ઉપર બી લખ્યું છે પણ સાહેબ. ના ના નીચે અહીંયા આગળ છાર જ કરી દીધું એ કર્યું પણ સાહેબ એ પેજ ઉપર નથી કર્યું. એ નથી કરી એટલે પણ હવે ટૂંકમાં એ છારદ અને થારદ ક્લિયર છે. કરેક્ટ આપની વાત સાચી સાહેબ. યુવરાજ પદે હોય છતાં તેમને આ બધા તાવી તલસાણા ને એ બધા લખતર સ્ટેટ ના તાબામાં જ આવે કે એ અલગ? એ સાહેબ લીંબડી સ્ટેટ એ લીમડી સ્ટેટ નો લીમડી ભયાતમાં આવે. દેવળિયા સુધી દેવળિયા લખતર ભયાત ના લખતર દેવળિયા પણ એ લીમડી ભયાતમાં આવે. લીંબડી ભાઈ એટલે આ દેવળી આવી તો તાવી નીકળી જાય. તાવી તલસાણા ને દેવળિયા ગળથળ વડેખણ નાની કટેકી રોજાહર રાણાગઢ હા, એ બધું આમ બધું લીમડી ભયાતમાં. સાહેબ એટલે રાજી કુટુંબની પરંપરા મોજ શોખ થી જીવી શકે, ખિસ્સા ખર્ચી માટે આ પ્રોપર્ટી બધું આપેલું મહેલ ને બધું. અને નીચે સાહેબ આમ પ્રતિવાદી નંબર 1 ના પિતાશ્રી સ્વર્ગસ્થ ઇન્દ્રસિંહજી મિલકતોના કાયદા માલિક બન્યા હોવાનું તેમના અવસાન બાદ માલિક કબજા હોવાની તે રાજી મિલકતનો કોઈ પણ ન હોવાનો તે બાબતનો ઇનકાર કરીએ છીએ. એટલે છારદના તે માલિક બન્યા છે એનો ઇનકાર કરે છે. છારદની પ્રોપર્ટીના એ એબ્સોલ્યુટ ઓનર છે એનો ઇનકાર કર્યો છે. એ મને મળેલી છે ડિફાઇન નંબર 1. એટલે એનો એ ઇનકાર કરે છે એવું થયું ને. અન્ય કુમારોની સાથે છારદ ગામ આપવામાં આવેલ આમ પ્રતિવાદી નંબર 1 અન્ય કુમારોની સાથે સાહેબ એટલે બીજાને જે ગામ આપે એવું મને આ એક ગામ આપેલું ચારોદ. એ મેં મારા રિપ્લાયમાં નથી લખ્યું that they are making the grievance ને આ સપ્રેસ ને હું ક્લીન હેન્ડે આવેલ નથી એમ. Sir, the purpose of reading this page 77, sir, 2-4. One, there is admission કે જે મેં મારા રિપ્લાયમાં લખ્યું કે આ મિલકતો આપી દીધેલી ભાગ પડી ગયેલા છે. Whether in eye of law you consider it's a partition or not, it's altogether different story. અંશો તો ખરી કરીને એમને કહ્યું કે આ મિલકતો આપેલી છે. Now therefore, the property left by my grandfather and in succession which has come to my father and thereafter it has come to me, in which they have no right title interest. That is my legal submission before the court. And to support that, કે સાહેબ જ્યારે મારા ફાધર ગુજરી ગયા, અરે મારા ગ્રાન્ડ ફાધરને જે મિલકત મળેલી એ ફાધરનું નામ રેવન્યુ રેકોર્ડમાં આવ્યું. ફાધર 70 માં ગુજરી ગયા પછી એ મિલકતોમાં મારું નામ આવ્યું એઝ અ ડિફાઇન્ડ નંબર 1. For which they are not making any grievance in the notice of August 2020. ઇન્દ્રસિંહજીને છારદ ગામ આપેલું. Now, sir, on the issue of the cause of action in the rejoinder, kindly have a look at the page 80. Paragraph 13. Sir, જવાબના પેરા 11 ની am I with the court, sir? Page 80. Para 13 at page 80. Yes, yes. સાહેબ મારો જે પહેલો પેરેગ્રાફ 11 માં મેં જે કોઝ ઓફ એક્શન માટે લખ્યું ને એનો જવાબ એમને 13મા પેરેગ્રાફ પેજ 80 પર આપેલો છે. જવાબના પેરા 11 ની હકીકત જ્યાં સુધી પ્રતિવાદીઓ માન્ય પુરાવાથી સાબિત ન કરે ત્યાં સુધી કબૂલ રાખવામાં આવશે. ધીસ ઇઝ ધેર આન્સર. પછી સાહેબ પેરેગ્રાફ 16 પેજ 80 ઉપર એ નીચે જ સાહેબ પેરા 14 જવાબ 14 ની હકીકતો રિપીટેશન પ્રકારની હોય ઉપરની હકીકતો તેનો ઇનકાર ફરીથી સ્પષ્ટ કરે સિવાયની તમામ હકીકતનો ઇનકાર છે. અમોવાદી કાયદેસરના વારસદારો છે. પછી સાહેબ 17 નેક્સ્ટ પેજ ઉપર પેજ 81 ઉપર લખતર સ્ટેટના રાજીવ પરિવારની પરંપરા રિવાજ અંગે વાદીઓ દાવામાં જણાવેલ લખ્યું શીખાયેલ છે જે ખૂબ જ સૂચક છે.
પ્રતિવાદીના જવાબથી વિરોધ જ બને. આમ પ્રતિવાદીને પણ થાણ લખતર સ્થિતના રાજુભાઈની પરંપરા વિવાદમાં જેટલા જ એવા લાગુ પડે છે તે સ્વીકારે. તેથી પ્રતિવાદ વિરાટ નિમાની પરંપરા રૂઢી નિભાવે છે. તે પણ સનાતન હિન્દુ ધર્મ મુજબની વૈદિક શાસ્ત્રો છે કે નહીં તે કોઈ સંપ્રદાય મુજબ. અને સાહેબ પછી નીચે 18મો પેરેગ્રાફ એ મેં પહેલા વાંચેલો છે, જે સાહેબ રાજા રજવાડા ગયા અને સાબિત ન કરે ત્યાં સુધી જાણકારી મુજબ પેજ 81 ઉપર પેરેગ્રાફ 18 માલિક ઇનકાર કરવામાં આવે છે. સરકાર દ્વારા બહાર પાડેલ નથી અને સાબિત ન ત્યાં સુધી ઇનકાર કરે છે. In addition to this, paragraph 9 of नहीं ये पहला मैं वांच्यो છે. I will not bother. Then paragraph I have nothing that other in the rejoinder. Sir, જે બીજા જે પેરેગ્રાફ છે એ બીજા સબ ટોપિક ના છે. So sir, in the rejoinder, sum and substance the my defense which I raised, the property વહેંચાયેલી છે ને આપેલી છે, they were admitted, for which they have not raised any dispute. Now, sir, concluding on these two topics, the class 1 error and then the cause of action, sir. Number one, as I said thrice and the fourth time I repeat to conclude that issue, they are not falling under the class 1 error sheet. Number one. Number two, registration, nothing is done. Private. Number two. Number two, sir, their right to challenge under which provision of law, number one, how they are affected, that also not spell out in the plain or in the rejoinder. The third is very important, sir. Now, consider that 13B prayer in the context of this submission which I made before the court. What the interim protection which they are making, I mean, seeking before the court. 13B, page 6. પ્રતિવાદીઓ જાતે કે તેમના માણસો or એજન્ટો પ્રતિવાદીઓ જાતે કે તેમના નોકરો એજન્ટો સેવાદારો કે અન્ય કોઈ પણ મારફત કોઈ પણ રીતે પ્રતિવાદીવાળા ઠાકોર સાહેબના વારસ કે કાયદેસરના પુત્ર તરીકે સ્ટેટસ કે સિમ્બલનો ઉપયોગ કરે તે પ્રમાણે જાહેરાત કરે નહીં, તે સ્ટેટસથી કોઈ કાર્ય વહીવટ કરે કરાવે તેઓ કાયમ. ઠાકોર સાહેબનું સ્ટેટસ કે સિમ્બોલ હવે રહ્યા છે? That's the precisely the issue, sir. For the name sake. અત્યારે કોઈ સ્ટેટસ હવે કોઈ બધા સ્ટેટસો છે કે બધા સ્ટેટસ હજુ? સાહેબ બીજું છે, because which I discussed with my. મારે ખાલી હવે કોઈના સ્ટેટસ હવે મારે ખાલી જે હું એ જ કહું છું સાહેબ, કયા રાજવી રહ્યા રાજમુકટ પહેરવાનું સાહેબ, જે આજે યુવરાજ પદ છે આજે તો કોમન સિટીઝનના ઘરમાં પણ થાય છે. રાજ તિલક તો જે મોટો દીકરો એને થાય જ છે. એના માટે કે તમે રાજવી પરિવારના હોવું એ જરૂરી નથી. ઇન એની કોમન સિટીઝન્સ હાઉસ ફાધર પછીથી મોટા દીકરાને તિલક થાય છે આજની તારીખે સાહેબ. યુવરાજ પદ એ નોમેનક્લેચર યુઝ કરેલું છે, બીકોઝ યુ સ્ટીલ
You are living in that area that still we are ruling the state as a king. એના હિસાબે આ બધી તકલીફો છે. એ સિવાય બીજું કઈ આમાં છે નહીં સર. And I have produced the documents. હજી તો સાહેબ એ મારા રિપ્લાય જોડે બધા ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે, જે કોન્વેનન્ટ થયું છે, એગ્રીમેન્ટ થયા છે, અને હાઈકોર્ટનું એક જજમેન્ટ છે. But the issue is, sir, interim protection એ સાહેબ એમને માગેલું છે સાહેબ, એ કયા સેન્સમાં સાહેબ હું નહીં કરી શકું સાહેબ, એ કેવી રીતે સાહેબ? What is the foundation of this prayer B which they are making before the court? અત્યારે સ્ટેટના સિમ્બોલો કઈ કાયદેસર રહ્યા છે? પણ કોઈ ક્યાં સ્ટેટના અત્યારે કોઈ સિમ્બોલ કે તો સાહેબ, મોહર કેવું કઈ જે છે? followers છે સાહેબ, which I know personally, આ થયા પછી કે જે ડિફેન્ડ નંબર 1 ના જે ફોલોઅર્સ છે, જે આજુબાજુ ગામમાં, કે જે એમને હજી માને છે, ગામ તો એમના રહ્યા જ નથી, જે તે ટાઈમે આપેલા હતી, તો નાઉ ઇટ હેઝ ગોન ઇન ધી સોવેનિયર ઓફ ધી કન્ટ્રી, ટેરિટરી ઓફ ધ કન્ટ્રી. પણ એ ગામ હજી એમને પોતે રાજા માને, એટલે એમનું ત્યાં બોલાવીને સન્માન કરે. Correct. હવે એ તો સાહેબ કોઈનું પણ કરે, છે પણ તેથી સાહેબ કોઈ માને અને હોવું એ બેમાં અંતર છે સાહેબ. My personal belief or my personal commitment or the which I followed and therefore I done this. That doesn't mean that now becomes the practice or it is the tradition which requires to follow even today by them. That's not the issue. આપણે સિસ્ટમમાં છે કે ઇવન આપણે હર મેજેસ્ટ્રી, મિલોડ, એ બધાનો ઉપયોગ માટે આમ આપણે લીગલી નાખ્યું, હવે ઉપયોગ નહીં કરવાનો, પણ Sir. આપણે ઉપયોગ કરીએ છીએ. Correct. I am obliged, sir. Even a honorable Supreme Court માં પણ it was debated in the open court. નહીં, અને ઘણા નથી કરવા દેતા કે નો યુ મે એડ્રેસ મી એઝ સર. તમને લાગે છે કે તમારે મને એડ્રેસ કરવો છે, યુ મે એડ્રેસ મી એઝ સર. I know ડોન્ટ that, સે I know. મી લોર્ડ, યોર લોર્ડ, I know that. યોર. એવું ઘણી જગ્યાએ એવું આવે છે ડિબેટમાં કે ભાઈ એવું ન કરવું. આપણા સિમ્બોલ હતા, ઇવન લાઇટો હતી, તો લાઇટો કે નહીં ભાઈ, વી આર ધ કોમન, એવી કોઈ એસ્કોર્ટ લાઇટ ન હોવી જોઈએ. એ પછી ચીફ મિનિસ્ટર હોય કે પછી પ્રાઇમ મિનિસ્ટર હોય, ઇવન ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા હોય, ચીફ જસ્ટિસ ઓફ ગુજરાત હાઈકોર્ટ હોય, જજીસ ઓફ ધ હાઈકોર્ટ હોય, અથવા તો ડિસ્ટ્રિક્ટ જજ કે કોઈ જજીસ કે કોઈ ઓફિસર બ્યુરોક્રેટ હોય, એની ગાડી ઉપર કોઈ એવી એસ્કોર્ટ લાઇટ ન હોવી જોઈએ, તો એ નીકળી ગઈ. ધીમે ધીમે આપણે એમાંથી બહાર નીકળીએ છીએ. હવે સાહેબ જો એક્ઝિક્યુટિવ માં જતું રહ્યું તો સાહેબ આ રાજા રજવાડાને ક્યાં વાત રહી છે? એ નથી, અત્યારે એવો ઉપયોગ બંધ થઈ ગયો. Those who are the ruler of the country. અધરવાઇઝ પહેલા લોંગ બેક, આઈ થિંક સો બિફોર 14, આઈ થિંક સો 2014, બીકોન લાઇટ, યલો બીકોન લાઇટ હતી ડિસ્ટ્રિક્ટ જજીસની ગાડી ઉપર, કલેક્ટરની ગાડી ઉપર, એસપીની ગાડી ઉપર. પછી જે સેક્રેટેરિયેટ અધિકારીઓ હતા કે હાઈકોર્ટ જજીસ હતા, એમની ગાડી ઉપર લાલ લાઇટ હતી. મિનિસ્ટરોની ગાડી ઉપર, કેબિનેટ મિનિસ્ટરની ગાડી ઉપર લાલ લાઇટ હતી. હા, બધે જ સાહેબ. ને પાછળ લખવાનું એ ખરું પાછું, લાલ લાઈટ થી તો હતું નહીં પાછળ. એ બી બંધ કરાવ્યું. અને જોઈએ, બંધ કરાવ્યું નહીં, એ જ બધું કોમન થવા માટે જરૂરી છે. નહીં તો બે હજુ એનું એ જ ચાલુ રહે. એક ડિફરન્ટ ક્લાસ સોસાયટી. So therefore my endeavor before the court કે સાહેબ interim relief જે રિજેક્ટ થઈ સાહેબ, એ રિલીફ નું ફાઉન્ડેશન શું સાહેબ? ને હું માની લો કે આ કરું, લેટ અસ ટેસ્ટ ધી આર્ગ્યુમેન્ટ કે હું આ સ્ટેટસ સિમ્બોલ નો ઉપયોગ કરું ને એ કરું, સાહેબ એમના કયા રાઇટ્સ ના અધિકારને નુકસાન થાય સાહેબ? એ બી કરે, કોણે રોક્યા સાહેબ? કોપીરાઇટ છે આમાં કઈ? હવે નવી બ્રાન્ચ, નવી બ્રાન્ચ. ના ના, ઘણી વખત અત્યારે મોટા ભાગે તમે કોઈ વ્હીકલ જોશે તો એના ઉપર લખેલું આવતું હશે. સપોઝ ઇફ આઈ બિલોંગ્સ ટુ મૂડી, તો હું મૂડી ગામમાં રહું છું, તો એ પણ પાછળ છે ને યલો અને બ્લુ પાર્ટનું મૂડી લખ્યું, અને પાછળ આમ સિમ્બોલ લખ્યું. પછી એ હું મૂડી સ્ટેટનો રાજવી પરિવારમાં છું કે મૂડી ગામમાંથી છું કે મૂડી ગામમાં મારું કોઈ સગુરે છે, એને કોઈ કન્સર્ન નથી, પણ લખી દઉં મૂડી.
કઈ નથી તો રેડ એન્ડ બ્લુ કરી અને વચ્ચે ઢાલ તલવારનો સિમ્બોલ મૂકી દઉં એટલે એક થઈ ગયું ભાઈ ઇટ્સ અ રોયલ સિમ્બોલ. પછી વેધર પર્ટિક્યુલર સિમ્બોલ બિલોંગ્સ ટુ પર્ટિક્યુલર સ્ટેટ ઓર નોટ, એનું કોઈ એક કોમન સિમ્બોલ અત્યારે કોઈ સ્ટેટ ના હોય તો ઢાલ તલવાર બે બાજુ બે કટાર, આમાં હા, અને બે ખૂણે બે કટાર, એટલે એ એક સિમ્બોલ થઈ ગયો અને એ મૂકી દીધું. આમાં પણ એના ઉપર કોઈનો that's right, that's right. So, but sir, એટલે એટલે આ એ સ્ટેટ એટલે અત્યારે નો છે કે સિમ્બોલ છે તો લખતર સ્ટેટ નો ઓફિશિયલ સિમ્બોલ કયો I doubt. દેવન આજની તારીખે છે આપના પાસે છે કે જાણમાં એવું છે લખતર સ્ટેટ નો સિમ્બોલ છે એટલે એમ મંજૂરી મળેલો સિમ્બોલ કે જે ઓફિશિયલી એપ્રુવ સિમ્બોલ હોય કે ભાઈ યસ આ ધીસ ઇઝ ધ સિમ્બોલ ઓફ ધ લખતર સ્ટેટ અને એને ઓફિશિયલી માન્યતા મળેલી હોય અને આજની તારીખે પણ આવતું હોય. હા વપરાય છે અને માન્યતા આપેલી હોય, બે માન્યતા પ્રાપ્ત, એને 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 લીગલી એ કોઈ પણ વસ્તુ વાપરવી અને એને માન્યતા મળવી. અમારા ફોરફાધર હતા એ પણ છે ને સ્ટેટના સિમ્બોલ વાપરતા હતા. હું અત્યારે પાલ્લા સ્ટેટ કરી ના લખી હતું, જતું રહ્યું. હું અત્યારે ના કહું કે ભાઈ આઈ એમ ધ યુવરાજ ઓફ પર્ટિક્યુલર ફેમિલી અને હું પાલ્લા સ્ટેટ નો સિમ્બોલ વાપરું, એમ મારો રાઈટ છે. હવે સ્ટેટ જ નથી રહ્યું એટલે એવા કોઈ સિમ્બોલ છે ના એટલે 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 આમાં જયારે આ તો ખાલી જસ્ટ જાણવા માટે કે સ્ટેટ અને સિમ્બોલ નો ઉપયોગ કરાવે નહીં, એટલે તમે પણ કરતા હશો કે નહીં? આખું ફેમિલી કરે? ફેમિલીમાં અમારી એવું ગાડીઓ છે એના ઉપર લખાય ઇવન લખતર નું કોઈ પણ વસ્તુ તો વાપરતું હશે તો તમે એને રોકી ન શકો. રાજકોટ છે ને ત્યાં અમુક સ્ટેટના લેટર પેડ ઉપર જ બધું જવાબ ને બધું લેવાનું છે. અહીંયા પ્રેઝન્ટેશન અત્યારે શું છે કે રજવાડા પછી જે રાજા અત્યારે રાજા નથી એટલે હેડ ઓફ ધ ફેમિલી નો હેડ હોય ને એ ત્યાં જઈને બધી વહીવટ કરે, બરોબર? અત્યારે ઠાકોર સાહેબ એમના પછી કોઈ નથી, એમના પછી જો આ જાય એટલે એને આ દત્તક ની ભલામણ કરી નાખી એટલે એ અધિકારો જાય. અત્યાર સુધી અત્યાર સુધી ડિસ્ટ્રીબ્યુટ એટલા માટે નહોતો કે બધા ભાઈઓ સમજતા હતા કે મોટો ભાઈ વહીવટ કરે છે તો ચલો કરે છે, બરોબર, એમાં કોઈ ઇશ્યુ નથી. હવે પછી પાછળથી સાહેબ ખબર પડી કે ભાઈ આ બધું ખોટું થઈ રહ્યું છે. હવે નાથ દ્વારા આવડું ત્રણ છે, દત્ત બાપુનું જબરજસ્ત ટ્રસ્ટ છે, બીજા ટ્રસ્ટો છે, ખેડૂતના આ છે, એ અમારો હેડ ઓફ ફેમિલી એટલે જે એડોપ્ટેડ છે એ જ વહીવટ છે. મેટર ચાલુ પછી જે જોડાયું તો ખરાબ ટ્રસ્ટો ખતમ કરી નાખ્યા, અત્યારે નવા એક ટ્રસ્ટ ઉગાડ્યું. સ્ટેટસ નો ઉપયોગ કરે નહીં અને એનો દુરુપયોગ કરાવે. જાહેરાત કરે નહીં તે સ્ટેટસ થી કોઈ કાર્ય વહીવટ કરે નહીં તેવું કાયમ અનુમાન. સાહેબ each word requires to be એટલે આ વસ્તુ હોય તો જરા તમે પણ હોય તો તમારા વકીલ સાહેબને કહેજો કે મારા ધ્યાન ઉપર મને આપે કે ભાઈ પર્ટિક્યુલર સ્ટેટના આ સિમ્બોલો મળેલા છે ને એ સિમ્બોલો એ જે સ્ટેટના યુવરાજ કે હજુ પણ પાછળથી ચાલ્યા આવે એ એટલા જ વાપરી શકે, એ સિવાય બીજા કોઈને રાઈટ નથી. એવું કોઈ સ્ટેચ્યુટ હોય તો મને બતાવજો તો મને પણ કામમાં લાગે. કે સાહેબ subject to correction. yes please. Subject to correction, sir. After the independence, જ્યારે આ બધું લઈ લીધું ને જે કન્વર્જન્ટ થયું ને ટ્રાયપાર્ટી એગ્રીમેન્ટ થયા અને the properties which are given to the individual ruler of their choice અને જે એગ્રીમેન્ટ થયા પછી સાહેબ આ સ્ટેટસ એક્ઝિક્યુટિવના જે પાવર હતા એ તો સાહેબ બધા વિડ્રો થઈ ગયા છે. એટલે આપની જે ક્વેરી છે સાહેબ કે કયા સ્ટેટસ અને સિમ્બોલ, સાહેબ એ તો મારું નામ જે આર શાહ છે સાહેબ, મેં કરીને હું ગમે તે રીતે રાઉન્ડમાં મારું, લાલમાં માપરું, કોઈ ડિઝાઇન કરીને મારે જે કરવું અને આઈ એમ ફ્રી અંડર ધ કોન્સ્ટિટ્યુશન. આઈ હેવ એવરી રાઈટ.
ઇલીગલ ના હોય, ઇમોરલ ના હોય ત્યાં સુધી કોઈ એમાં ઓબ્જેક્શન લઈ નથી શકતું. For which I don't need any permission from any authority also. Subject to car ઉપર પાછળ લખું તો now there is a rule. You can't permitted to use this. Except name plate, no, nothing else. Number plate. Now there is a rule. પહેલા એવું નતું એટલે મારે જે લખવું હું પાછળ મારું નામ લખું. જે મારે લખવું. કાચ ઉપર પ્રતિબંધ નથી પાછો. એ જુદું થયું. એ તો સાહેબ લખે છે. એ તો હવે તો કાચ કાર ઉપર લખવું ને કાચ ઉપર એટલે સાહેબ ઇશ્યુ ઇઝ કે આફ્ટર ઇન્ડિપેન્ડન્સ જે ઇન્ડિપેન્ડન્સ પહેલાના જે રાઈટ હતા કે એક્ઝિક્યુટિવ પાવરને કારણે કે સાહેબ આ સ્ટેટસ સિમ્બોલ ક્યારે વાપરો? When you have the power as an executive to pass any orders, to implement that also. And as I order ganata. I distinctly remember the order passed by these highness at the relevant time of the Udaipur. It becomes a farman. It requires to be executed and it requires to be implemented as the law of the land. After independence, it has gone everywhere. Everything has gone. હવે જો સાહેબ એક્ઝિક્યુટિવ ના પાવર ના તો કયો સ્ટેટસ ને સિમ્બોલ સાહેબ? હું દત્તક તરીકે આનો દીકરો છું એ સ્ટેટસ નું સિમ્બોલ એ ને માની લો કે મેં વાપર્યું એનાથી તમારા રાઇટ્સ ને કયું નુકસાન થયું? How you are affected, that's not the case before the court. Except the court requires to protect the rights of the parties during the intervening period of the pending of the suit, only with a view to not to frustrate the suit. This is only the purpose. સાહેબ આ આપવાથી કે ના આપવાથી દાવાને સાહેબ શું frustration આવશે? Only that challenge of my deed of adoption. માની લો કાલે deed of adoption cancel થયું. આ વાપર્યું એનાથી એમના રાઈટને તો કોઈ અફેક્ટ થતું નથી. I understand કે સાહેબ એમને એમ રિલીફ માંગ્યું ઇન્ટ્રીમ કે આ એડોપ્શનને કારણે અમારી જે જોઈન્ટ પ્રોપર્ટી આવેલી છે એ પ્રતિવાદી નંબર 1 કે પ્રતિવાદી નંબર 4 ડીલ વિથ ના કરે. Possibly they are entitled to protect their rights till the dismissal of the suit. સાહેબ એ તો માંગતા નથી. જે માગે છે સાહેબ સ્ટેટસ કે સિમ્બોલ નો ઉપયોગ ના કરે એ જ માગે છે સાહેબ. અને એ ના આપવાથી એમને કયું નુકસાન થવાનું સાહેબ? Sir, can I stop here? Because my colleague has to એને રોજા ખોલવાનો ટાઈમ. Yes, please. અહીંયા રાખીએ આપણે. આમાં શું તમારું આના ઉપર તમે એન્ડોર્સમેન્ટ કઈ આ જ છે ને બીજું કઈ છે ને? With your kind permission, only formal objection. With your kind permission. એટલે શું ફોર્મલ એટલે ખાલી objection લખવાનું formally. એટલે તમે રિસીવ્ડ કોપી એટલું જ કરી નાખ્યું છે. એટલે હવે તો પછી એમાં પાછળથી છે ને when you have put endorsement That's why એટલે આપણે શું લખ્યું કે એમાં છેલ્લે કેટલે અટકાવ્યું હતું મેં ડિક્લેરેશન આપતા અને in presence of my ના એટલે અને નહીં એ તમારું લખી દઈશ તમારા આર્ગ્યુમેન્ટમાં લખી દઈશ. તમે નહીં લખો તો એમાં છે ને learned advocate appearing on behalf of the appellant. Appellant છે ને તમે? yes Appellant has put endorsement to the effect that received copy to the effect that comma into comma received copy and during course of argument have raised objection to the raised objection that at this stage production could not be allowed. બસ એ છે ને? Could not be allowed. Paragraph. Gone through the contents of the application. Just to understand the real dispute between contesting parties. If
production allowed, I'm obliged. it will not cause any prejudice to the contesting party. Not only this, still, main suit is pending and both the parties are having ample opportunity to make submission before learned trial court. Ample opportunity to make submissions before learned trial court on this aspect. Therefore, without entering into merit, at this juncture, production allowed what to understand the real dispute only. But 37-19 ની જે વાત what કરે છે, to understand 37-19 real માં dispute between contesting parties. લો, 37-19 માં અમે હાજર થઈ ગયા છીએ, મારો જવાબ બાકી કેમ? છે જે મેઇન એક્ટિવ માં આજે 37-19 કેસ નું કીધું ને આપણે, હા. એમાં અમે હાજર થઈ ગયા છીએ, અમારો જવાબ બાકી છે. હવે આવશે. આજની જ છે મુદત. આજે જ અને છે. આજે જ છે. આજે જ છે. આજે જ હતી પણ હવે મેઇન એડવોકેટ છે નહીં એટલે બસ હજુ જવાબ નથી થઈ. ભલે મારે આવ્યું તો આજે ને આજે પૂરું કરવું પડે જે આવ્યું એ. નેક્સ્ટ ડેટ કઈ આપું? યસ, શેડ્યુલ બંધ થઈ ગયું છે. MCA 3-21 ને 3-22 સૈયદ. કેટલો ટાઈમ જોશે હવે? એક સિટિંગ. એક સિટિંગ આખું? હું આખું સિટિંગ સાહેબ આમાં રજવાડામાંથી બહાર આવવાના ડોક્યુમેન્ટ બતાવવા પડશે. શું રજવાડાના બહાર આવવાના રજવાડામાં. ના એટલે મને આપજો, એટલે ના, આમાં મેં જોઈશ રજૂ તો હું કરેલા. વાંચીશ. મેં રજૂ કર્યા. અમે તો છે ને માનસિક રીતે બહાર આવી ગયા છીએ. લાઈવ માંથી બંધ કરી.